જયેન્દ્ર પંચાલ પ્રભુ અને હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. વેલકમ પ્રભુ. ખૂબ આનંદ થયો છે તમને અહીંયા આગળ જોઈને. અમને જ આનંદ થયો કે તમે અમને આગળ આધ્યાત્મિક જગતમાં આગળ લઈ જઈ ગયા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ. વેલકમ. ઓલ ગ્લોરીઝ ટુ શિલા પ્રભુપાદ. અને ઓલ્સો બીજું કોણ કોણ છે આજે નવામાં? હુ હેઝ જોઈન? લેટ મી ચેક. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, અનિતા ગોયલ છે. હા, ઓકે, વેલકમ અનિતાજી. અને હા, દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ. ખૂબ ખૂબ સ્વાગત છે. એક શોર્ટ મીટિંગ આપણે કરીશું, મે બી ઇન બિટવીન કોઈ પણ દિવસે ઓર આવતા સન્ડે, મે બી હાફ એન અવર બિફોર, કે ભક્તિ શાસ્ત્રીના કોર્સ વિશેનું જનરલ ઓરિએન્ટેશન જે જરૂરી છે એ કરવાનો પ્રયત્ન કરશું. અને આજના દિવસે આપણે જે ચાલી રહ્યો છે ચેપ્ટરનો એ ફ્લો પ્રમાણે આગળ બરાબર વિલ ગો હેડ. પણ સ્પેશિયલ કરશું તમારા બધા જ પ્રશ્નોના જવાબ, અને ભક્તિશાસ્ત્રી કોર્સ વિશેની માહિતી જે છે એ બધું જ તમને આપવામાં આવશે. અને તમારા પાસેથી શું એક્સપેક્ટેશન છે એ બધું પણ ક્લિયર કરવામાં આવશે. સો ઘણી બધી ક્વેરી હશે તમારી, તો વીલ ટેક ઇટ સબસિક્વન્ટલી, ડોન્ટ વરી. પણ એઝ ઓફ નાઉ વીલ ગો હેડ. વીલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैत सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण ललितान श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. ઓકે, સો વેલકમ. આપ સર્વનું સ્વાગત છે. ઘણું બધું તો નહીં કહી શકાય, પણ ટૂંકમાં એ કે જનરલ ગાઈડલાઈન એવી છે કોર્સની કે વિડીયો ઓન રાખીને જોઈન થવું જરૂરી છે. બિકોઝ ધીસ મીન્સ યુ આર સિરિયસ, ધીસ મીન્સ દેટ યુ આર એટેન્ટિવ, અને ધીસ મીન્સ કે યુ આર અવેલેબલ 100%, રાઈટ? સો ખાસ કરીને નવા પાર્ટિસિપન્ટ્સ માટે ક્યારેક ઇન બિટવીન ઇફ ધેર ઇઝ એની ઇશ્યુ દેટ ઇઝ સેપરેટ પોઈન્ટ, પણ ઇફ યુ આર હિયર યુ શુડ બી હિયર ફોર 100%, રાઈટ? વી આર મીટિંગ ઓનલી ફોર 2 hours ઇન અ વીક, વિચ ઇઝ રિયલી અ વેરી શોર્ટ ટાઈમ ફોર ભક્તિ શાસ્ત્રી. બરાબર ને? 2 કલાકમાં એટલે 1.5 વર્ષ ચાલશે, પણ અઠવાડિયામાં 2 કલાક એટલે 54 વીક્સ તમે ગણો તો ઇટ ઇઝ 108 hours, અને પ્લસ 50%, એટલે વી કેન સે કે 160 પ્લસ, અરાઉન્ડ 170 hours. તો ઇટ ઇઝ રિયલી શોર્ટ ટાઈમ. પણ એ શક્ય બન્યું છે કારણ કે
આપણે અહીંયા આગળ વ્યવસ્થા છે લેવલ 1, 2, 3 આ બધું પૂરું કરીને જે આવે છે એના માટે ઘણું બધું બેકગ્રાઉન્ડ ક્લિયર હોય છે. એટલા માટે આપણે આ થોડું સ્પીડમાં લઈ શકીએ છીએ. આ જે મોડ્યુલ છે ભક્તિ શાસ્ત્રીનું, એ મોડ્યુલ હિઝ ગ્રેસ અતુલ કૃષ્ણ પ્રભુ જે શિલા પ્રભુપાદના ડિસાઇપલ છે એમના દ્વારા ડિઝાઇન કરેલું છે. એટલે કી કોન્સેપ્ટને ટચ કરવામાં આવ્યા છે અને વધારે ભાર એની ઉપર મૂકવામાં આવ્યો છે કે એકબીજા સાથે ચર્ચા થાય અને પોતાના વ્યક્તિગત વ્યૂ પોઈન્ટ્સ છે એને એકબીજા સાથે સાંભળીને બોલીને જે કોઈ પણ તૈયાર થાય એ એક સારો પ્રીચર તૈયાર થાય કે જે બીજાને પોતાના જીવનમાં તો અજવાળું પાથરે પણ બીજાને પણ ભગવત ભક્તિના માર્ગે લઈ આવી શકે. એટલે ચર્ચાઓ ઘણી બધી છે, ગ્રુપ ડિસ્કશન્સ છે અને સેલ્ફ સ્ટડી પણ છે. દાખલા તરીકે ક્યારેક કોઈ ભાવાર્થ હોય વાંચીને એના ઉપર ચર્ચા કરવાની હોય. સો મેની થિંગ્સ આર ધેર. તો જેના પણ લેવલ 2, લેવલ 3 ચાલુ હોય અથવા તો બાકી હોય એ લોકોએ જરૂર પૂરા કરવા જોઈએ. સો ધીસ ઇઝ નોટ અ ક્વિક ફિક્સ સોલ્યુશન. ઓકે, કારણ કે ધીસ ગોઝ વેરી ફાસ્ટ. સો તમારા જે કોઈ પણ આગળના લેવલ બાકી હોય, ઇવન લેવલ 1 પણ તમારે એટલીસ્ટ હાફ અ ડઝન ટાઈમ વી શુડ ડુ, રાઈટ? સો ધેટ ઇટ હેલ્પ્સ ટુ સ્ટ્રેન્થન ધ ફાઉન્ડેશન. અને એ ફાઉન્ડેશન પાકું હોય તો ઉપર ઇમારત આપણે ઘણી ઊંચી ચણીએ ઘણા લાંબા સમય સુધી વાંધો ના આવે, રાઈટ? સો પ્લીઝ એન્શ્યોર ટુ ડુ ધેટ. અને એટેન્ટિવનેસ જરૂરી છે, રાઈટ? ઇવન લેવલ 1માં પણ મને ગઈકાલે ફીડબેક મળ્યો હતો કે એઝ ફાર એઝ પોસિબલ ટીચર્સ શુડ એવોઇડ કીપ સ્વિચિંગ ઓફ ધ વિડીયોઝ. ઇટ એકચ્યુઅલી ડિસ્કનેક્ટ્સ અને ઘણું બધું ઇફેક્ટિવનેસ ઓછી થઈ જાય છે. એટલે વી આર સજેસ્ટિંગ ઓલ, કારણ કે તમે બધા જે છે ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ્સ ઓફ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ તમે બધા પ્રીચર્સ બનશો, રાઈટ? એવરીબડી ઓફ યુ શુડ પ્રીચ. અત્યારે તો ભક્તિ આપણા ગુજરાતીમાં પાર્ટિસિપન્ટ્સ જે છે એની સંખ્યા પ્રમાણે 4 ક્લાસ છે એડલ્ટના. લેટ ધેર બી 24 ક્લાસ, રાઈટ? અને લેટ ધેર ઓલ 24 ઓફ યુ શુડ હેવ અ ક્લાસ ટુ પ્રીચ. અને વાય નોટ ટુ બ્રેક ધ ક્લાસ? અત્યારે સમજો કે 150 જણા એક ગ્રુપમાં હોય, વાય નોટ ઓનલી 15? અને જસ્ટ પ્રીચ ધેટ 15. લેટ ધ સ્ટ્રેન્થ બી લેસ, પણ ક્વોલિટી આઉટપુટ મળે. જે બહાર નીકળે એવા સરસ લોકો તૈયાર થઈને આવે કે બીજાને પ્રીચ કરી શકે, રાઈટ? ધેટ ઇઝ ધ કોન્સેપ્ટ. એટલે તમારા મને પ્રત્યેક જણનું એક આખું ગ્રુપ બને જે અનેક લોકો સુધી પહોંચે આ વિજ્ઞાન. કારણ કે ગુરુ મહારાજને હું સાંભળતો હતો, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ, એ કહે છે કે પ્રભુપાદનું સ્વપ્ન હતું કે પૃથ્વીમાં જેટલા લોકો છે ને એનાથી અડધો અડધ એકચ્યુઅલી આચાર્ય હોવા જોઈએ. આચાર્ય ઇન ધ સેન્સ કે એમની પાસે શાસ્ત્રોનું સારું નોલેજ હોવું જોઈએ, જે બાકીના અડધાને પ્રીચ કરી શકે, રાઈટ? સો એવરીબડી શુડ બીકમ એન આચાર્ય. એટલે એ પોતે અત્યારે ભક્તિ વેદાંતની ડિગ્રી લઈ રહ્યા છે અને ભાગવતમના 8મા સ્કંદની સ્ટડી કરી રહ્યા છે. કેન યુ ઇમેજિન? 75 years of age, half body paralyzed, right? અને he is giving exams, he is preparing, he is discussing, group discussions, જેમાંથી આપણે પાસ થઈ રહ્યા છીએ એમાંથી જે પાસ થઈ રહ્યા છે. કેટલો ઉત્સાહ હોય ત્યારે માણસ આ કરી શકે, રાઈટ? એટલે આપણે એમને હરેક લેટર એમનો એક એવો ન્યૂઝ લેટર નહીં હોય. એવરી મંથલી he issues newsletter, every monthly એ પર્સનલ ઈમેલ આપે છે દરેક ડિસાઇપલને, પર્સનલ ઈમેલ, રાઈટ? અને એમાં ક્લિયરલી મેન્શન કરે છે કે આ એમનું સપનું છે. એટલે દરેક જણે એક વિસ્ફોટક બનવાનું છે કે જે એટલા બધા લોકો સુધી પહોંચી શકે. નહીં તો ઇટ્સ નોટ પોસિબલ, રાઈટ? કે મુઠ્ઠીભર લોકોથી આપણે આ જ્ઞાનને ખૂણે ખૂણે સુધી પહોંચાડવું અશક્ય છે. સો ધીસ મુવમેન્ટ ઇઝ ટુ એક્સપ્લોર, રાઈટ? અને ખાસ કરીને જે ગૃહસ્થીઓ છે એમનાથી ખાસ થઈ શકે. તમારા બધા પાસે કાંઈ ને કાંઈ જવાબદારી છે, રાઈટ? સો એ જવાબદારીઓને નિભાવતા તમે જ્યારે પ્રીચિંગ કરશો ત્યારે આપણે પ્રભુપાદનું સાચું ઋણ ચૂકવી શકશું. જે એમણે એમની પુસ્તકોમાં લોહી રેડીને આપ્યું છે એના આપણે ખરેખર ઋણી છીએ. ઇનફેક્ટ જે ઋણ છે મનુષ્ય ઉપર, એમાંનું એક ઋણ ઋષિ ઋણ છે. ઋષિ ઋણ કેમ? તો કે શાસ્ત્રો આપ્યા એમને. એ ઋણ કેવી રીતે ચૂકવી શકાય? શાસ્ત્રોનું અધ્યયન કરીને ચૂકવી શકાય. અને બીજું એ જ અધ્યયન કરીને જે સમજ હોય એ બીજાને પાસ કરવાની. That's how we can repay, right? So that's what we should do. Okay, let us start. So તમારે સમજીને શું કરવાનું છે? તમારે પ્રીચર બનવાનું છે. ટાર્ગેટ ઇઝ ભક્તિ શાસ્ત્રી પૂરું થાય, બાય ધ ટાઈમ યુ શુડ બી એબલ ટુ પ્રીચ, બરાબર? અને એ પહેલા જ ઇનફેક્ટ તમારા મને ઘણા બધા ટીચર્સ છે, ઘણા બધા ભક્તિ વૃક્ષા લઈ રહ્યા છે,
ઘણા બધા લેવલ 2 લેવલ 3 ઘણું બધું લઈ રહ્યા છે. તો એવી રીતે આપણે ભક્તિ વૃક્ષા તો એવરી બેચ વિલ હેવ મેની ભક્તિ વૃક્ષાસ, રાઈટ? તો એવરી બેચ વી કેન હેવ, દર મહિને આપણી પાસે 5 ભક્તિ વૃક્ષાના ક્લાસીસ આવી શકે છે. સો યુ ઓલ શુડ ટેક, અઠવાડિયામાં એક દિવસ 1 કલાક ઇટ ઇઝ સફિશિયન્ટ. સો દેટ ઇઝ ધ ફી. નહીં તો અહીંયા ફી ઘણી બધી હોય છે ને ભક્તિ શાસ્ત્રીની, અહીંયા ફી નથી રાખી. ફી શું છે? તમારે બીજાને ભક્તિ આપવાની છે, દેટ ઇઝ ધ ફી. સો બી રેડી, બી પ્રિપેર્ડ ફોર દેટ. અને સામેથી ઇન્ફોર્મ કરો કે આઈ વોન્ટ ટુ ટેક ભક્તિ વૃક્ષા ઓર વોટ્સએવર, પ્લીઝ લેટ મી નો. તો then we can accommodate, right? We can announce. દાખલા તરીકે 4 વાગ્યાની બેચ છે, 2 વાગ્યાની બેચ અનાઉન્સ થાય, 6 વાગ્યાની બેચ અનાઉન્સ થાય. ઇટ ઇઝ પોસિબલ, રાઈટ? અને દેન સ્ટીલ સ્ટ્રેન્થ છે એ તમે જ્યારે ફોકસ સારું હોય ત્યારે તમે એને વ્યવસ્થિત રીતે હેન્ડ હોલ્ડ કરી શકો છો. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો પ્લીઝ ડુ દેટ. અને વોટ એલ્સ? હા, ગુજરાતીમાં ભક્તિ શાસ્ત્રી, ધીસ ઇઝ યુનિક, રાઈટ? બહાર અલગ અલગ લેંગ્વેજીસમાં ભક્તિ શાસ્ત્રી થવું એ યુનિક છે. તમે ઇંગ્લિશમાં કે હિન્દીમાં, મને પેલા જય રાધિકા માતાજી કહેતા હતા, આઈ ડોન્ટ નો આજે આવ્યા છે કે નહીં, પણ શી વોઝ ટેલિંગ મી કે શી સ્ટાર્ટેડ ઇન ઇંગ્લિશ અને શી લેફ્ટ ઇન બિટવીન બીકોઝ ઇટ વોઝ નોટ પોસિબલ, કે એમાં શીખી શકાય, કન્ટિન્યુ કરી શકાય ફોર લોંગ. સો મધર ટંગમાં છે, so much beneficial. Let us all take maximum benefits. Is it live? Not yet. Yes, Prabhu. It is live. Yes, Prabhu. Live. Live? Thank you, Prabhu. Thank you. Okay, thank you. So, અને તમે જ્યારે સ્ટડી કરતા હો કે તમે પ્રયત્ન કરો કે તમે એકાંતવાળી જગ્યાએ હો, વ્યવસ્થિત જ્યારે જેવું સ્ટડી થતું હોય, સ્ટડી કરવા માટેનું જેવું વાતાવરણ તમે તમારા બાળકોને પૂરું પાડતા હો એવા વાતાવરણમાં યુ શુડ હેવ અ નોટ, યુ શુડ હેવ અ પેન, યુ શુડ હેવ અ ભગવદ્ ગીતા વિથ યુ. અને એ રીતે તમે સ્ટડી કરશો તો ઇટ વિલ બી ક્વાઇટ સિન્સિયર. અને ભક્તિ શાસ્ત્રી ઇઝ અ વર્લ્ડ રિનોન સર્ટિફિકેશન. સો વ્યાસાસન મળે છે ભક્તિ શાસ્ત્રીથી જનરલી. સો પ્લીઝ બી રેડી. ઓકે, લાસ્ટ ટાઈમ ક્યાં સુધી આપણે પહોંચ્યા હતા? લેટ મી ચેક. 11.55 એક્સરસાઇઝ બાકી હતી. 11.55 11.55 ડ્રોઈંગ કરવાનું હતું આપણે. મત કર્મ. હા, યસ, બહુ સરસ. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. સો લેટ અસ સ્ટાર્ટ. એક્સરસાઇઝમાં એકચ્યુઅલી આવી પણ એક્સરસાઇઝ આવે છે જે લોકો ખાસ નવા છે. આપણે 2-3 વાર આવી એક્સરસાઇઝ કરેલી છે કે ડ્રોઈંગ કરવાનું છે, રાઈટ? તો 11મા અધ્યાયના 55મા શ્લોક ને ભાવાર્થ વાંચીને એના ઉપરથી ડ્રોઈંગ કરવાનો પ્રયત્ન કરવાનો છે. સો ધીસ ઇઝ રિયલી આઈ મીન બહુ ક્રિએટિવિટી માગી લે એવું એસાઇનમેન્ટ છે. સો આઈ રિક્વેસ્ટ કે તમે બધાએ જો ચાલુ કરી દીધું હોય તો સારું છે, ના કરી દીધું હોય તો પ્લીઝ ડુ સ્ટાર્ટ, કે જેથી કરીને આપણે બધા એકબીજાના ડ્રોઈંગ જોઈ શકીએ. અને કેમેરો જેમને ખબર નથી એ બધાને કહી દઉં, કેમેરો તમે જે ડ્રોઈંગ કર્યું હોય એની ઉપર ફોકસ રાખવાનું, અને જેથી કરીને આપણે એકબીજાને સમજાવી શકીએ. તો કૃષ્ણ કોન્શિયસનેસની ફોર્મ્યુલા જે છે એ અહીંયા આગળ આપી છે. મત કર્મા કૃત મત પરમો મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ. આ બધા જે ફોર્મ્યુલા છે કૃષ્ણ કોન્શિયસનેસની, એના ઉપર તમારે ચિત્ર દોરવાનું છે. ઓકે, સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને ચાલો લેટ મી નો કે કોઈએ બનાવી લીધું હોય તો. અને ખાસ કરીને આગળના ક્લાસમાં જે હાજર હતા એમના માટે છે. નવા છે, they can just see, visualize કે શું ચાલી રહ્યું છે. હરે કૃષ્ણ પ્રભુજી, મેં તમારો જે લાસ્ટ સેશન હતું ને પ્રભુજી, એનો વિડીયો જોઈ લીધો છે યુટ્યુબમાં, અને મેં પણ ચિત્ર દોરી લીધું છે પ્રભુજી. વેરી ગુડ. ચાલો તો તમારાથી જ શરૂઆત કરીએ. તમારું ચિત્ર જે છે એની ઉપર કેમેરો ફોકસ કરો અને તમારા ચિત્રને ડિટેલમાં સમજાવો. આઈ થિંક મેં પ્રભુજી છે ને, હા પહેલા છે ને મેં ગાર્ડન બનાવ્યું છે. એક મિનિટ, તમારા હજી કેમેરાની સામે લાવો ને. પ્રોપર સેન્ટરમાં નથી. તમારો ફેસ દેખાય છે કે ડ્રોઈંગ નથી દેખાતું. જરા કેન યુ મૂવ ઇટ? હા, હવે બરાબર છે, હવે દેખાય છે. એટલે પ્રભુજી મેં છે ને
એમાં ફૂલના અને તુલસીના છોડ મેં વાવેલા છે. ઓકે. અને એ કૃષ્ણ ભાવનો ભક્ત છે, એની પ્રભુની સેવા કરવા માટે થઈને એમણે આ કર્મ કરેલું છે. અને એ હાથમાં ફૂલ લઈ અને ભગવાનને અર્પણ કરવા જાય છે. એ ટાઈપનું મેં ચિત્ર દોરેલું છે કે જેથી કરીને એવું કહેવા માંગુ છું કે જે બી કર્મ કરો એ કૃષ્ણ પ્રીત્યાર્થે કરે, જેથી કરી અને એને પોતાને મનના આનંદ આવે અને સંતોષપૂર્વક એ જીવન જીવી શકે. ઓકે, હરી બોલ. સો મત કર્મા. ઓકે, મત કર્મા ઉપર તમે ડ્રોઈંગ કર્યું છે. જે કંઈ પણ કર્મ કરો એ ભગવાન માટે કરો, બરાબર છે. તુલસીનો છોડ, ફૂલનો છોડ, કૃષ્ણ ભાવના ભાવિક ભક્ત અને ભગવાનને અર્પણ કરે છે. હરી બોલ. સરસ. હરે થેન્ક યુ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. હા, મેં મતા ભક્ત પર કર્યું છે. મારા ભક્તો મંદિરની નજીક તુલસી ક્યારા પર બેઠા છે. નાના બાળકો છે, તે હરિભક્તિ કરી રહ્યા છે. પક્ષીઓ છે, સવારનું વાતાવરણ છે. ઓકે, મત ભક્ત ઉપર તમે ફોકસ કર્યું છે, રાઈટ? હા પ્રભુજી. અને સવારનો સમય છે, મે બી બ્રહ્મ મુહૂર્તના પછીનો તરત, અને હા, હજી જપ સૂર્યોદય ચાલી થઈ રહ્યા રહ્યો છે. છે. અને તુલસીજીની આજુબાજુમાં બેસીને બધાના હા જપ ચાલી રહ્યા છે. જી હરી બોલ. પ્રભુજી. ઓકે, એપ્રોપ્રિએટ માતાજી, ઇટ ઇઝ એપ્રોપ્રિએટ એક્ઝામ્પલ. થેન્ક યુ. નાઇસ. હરે ચાલો, કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. યસ. મેં પણ મત ભક્ત ઉપર એક ડ્રોઈંગ કર્યું છે. એમાં 3 ભક્તો છે ને, એ એક ભક્ત છે એ કીર્તન કરે છે, એક ભક્ત મૃદંગ બજાવે છે, અને આવી રીતના તે ભક્તિમાં લીન છે, એવું મેં બાળ ભક્તો લાગે છે એકદમ, અને તમારું ડ્રોઈંગ છે ને ઉપર છે. તો એમના મુખ જોઈને જ આપણને આનંદ દેખાય છે, એમના ચહેરા ઉપર. હરે કૃષ્ણ. વેરી નાઇસ પિક્ચર. માતાજી, આનો ફોટો પાડી અને પ્લીઝ ગીવ ગ્રુપમાં પોસ્ટ કરજો. ઇટ ઇઝ રિયલી અમને નાઇસ. ડાઉટ જાય પ્રભુજી, અમે બતાવીએ કે નહીં? બહુ સરસ. અરે પ્રભુ, હું પણ નહીં બતાવી શકું હવે. આ ડ્રોઈંગ ની ક્લેરિટી ની અગર મારી પણ આવું આટલું સારું ડ્રોઈંગ સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્લીઝ. મત ભક્તિ ઉપર ડ્રોઈંગ બનાવ્યું છે અને હું ફોકસ કરું છું. સ્પોટલાઇટ જતું રહ્યું. ઇઝ ઇટ વિઝિબલ? ના પ્રભુ, હજી નથી દેખાતું. યસ પ્રભુ, હા, સ્પોટલાઇટ દેખાયું. દેખાય વાહ. છે ને? શાલિગ્રામ ભગવાન કી જય. શાલિગ્રામ ભગવાન ડ્રો કરવા ઈઝી પડે ને, એટલે શાલિગ્રામ ભગવાન હા, ડ્રો બહુ કર્યા સારું. ધેટ્સ ઇન્ટેલિજન્સ. હા, યુ હેવ નાઇસ બ્રેન. એટલે ભોગ લગાડે છે, જે આપણા બધાનો ફેવરિટ વિષય છે ખાસ તો. અને ભગવાનને પ્રેમ કરવું, ભગવાનને ભોગ લગાડવો, ભગવાનને પ્રેમથી જમાડવું, એટલે મત ભક્તો. અને એક બીજું ડ્રોઈંગ છે મત કર્મ. એક મિનિટ. પેલું મત ભક્તોમાં થાળીમાં તમે મીઠાઈના 4-5 આકાર બતાવ્યા છે, શું છે? હા, ઇન્ટરેસ્ટનો વિષય છે. એમાં એકચ્યુઅલી એક ગ્લાસ છે, એક દાળનો વાટકો છે, એક શાકનો વાટકો છે, પછી પૂરી છે, બરાબર. પછી સ્પ્રિંગ રોલ ટાઈપ નું એક આવે છે, એક સ્પ્રિંગ રોલ છે, બરાબર. વાવ, ક્રિએટિવિટી એટ ઇટ્સ બેસ્ટ. હરી બોલ. બહુ સરસ. ચાલો, યસ, થેન્ક યુ. યસ. અને બીજું મત કર્મ ઉપર છે, એ પણ એના ઉપર જ છે કે મંદિરમાં જઈ અને વૈષ્ણવોને જમાડવા, મતલબ બધાને પ્રસાદ આપવો, સર્વિસ આપવી મંદિરમાં જઈને ભગવાનની પ્રસન્નતા માટે, બીજા બધા વૈષ્ણવની સેવા કરવી. મત કર્મ. એક્સલન્ટ પ્રભુ. યસ, આ પણ બહુ મહત્વનું છે. માત્ર ભોગ લગાવીને પ્રસાદ લેવો એ નહીં, પણ ભક્તોને પ્રસાદ આપવો. આ છે ને જનરલી બધાને ખબર નથી હોતી. મત કર્મમાં આ પણ આવે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે પોતે ખાઈએ એ બરાબર છે, પ્રસાદ વહેંચવાનું ને એમાં ખાસ કરીને જે ભક્તો હોય ને, અને ભક્તોમાં પણ જે 16 માળા કરતા હોય ને, એને જો તમે ખવડાવ્યું ને, જબરજસ્ત બેનિફિટ થાય છે. માળામાં જે આપણને તન્મયતા આવે, એકાગ્રતા આવે, ઇટ ચેન્જીસ, રાઈટ? રિયલી. થેન્ક યુ પ્રભુ. વેરી ગુડ એક્ઝામ્પલ. વેરી ગુડ એક્ઝામ્પલ. સો બધાનો ટાસ્ક, વી શુડ ઓલ ટાર્ગેટ કે આવતા 1 મહિનાની અંદર કોઈ પણ તમે ભક્ત જે હોય 16 માળા કરવા વાળા હોય એને તમે જમાડશો, બરાબર? તો હવે આજુબાજુમાં શોધી લો. પ્રભુજી, આપણે બધા જ પહોંચી જઈએ એમના ત્યાં. સારું ને, મને ફાયદો મળશે ને તમને બધાને જમાડવાનો. પછી દીપ્તિ માતાજી માળા કરશે તો એમને 24 માળાનું ફળ મળશે 1 માળામાં. હરી બોલ.
ચાલો હરે કૃષ્ણ યસ પ્રભુજી. યસ મેં તો એ વિલાસ લાભ લઈ વિશ્વ લીધો પ્રભુ છે. વિલાસ પ્રભુ આવેલા છે. ચાલો ચાલો ચિત્ર બતાવો તમારું. હરે કૃષ્ણ. નેટવર્કમાં કઈક લોચો લાગે છે પ્રભુ તમારા. હું સ્ટાર્ટ કરું પ્રભુજી? હા, એક જ મિનિટ. હા, તમને 5 ગણીએ ત્યાં સુધીનો સમય છે વિલાસ પ્રભુ. નહીં તો જિગ્નેશ દરબાર પ્રભુ ઇઝ રેડી વિથ હિઝ પિક્ચર. 1 2 3 4 4.5 અને 5. ચાલો યસ જિગ્નેશ દરબાર પ્રભુ ચાલો ચાલો તમારું ચિત્ર બતાવો. મેં 3 પિક્ચર બનાવ્યા પ્રભુજી. હરી બોલ. આપણે નંબર્સમાં તો આગળ જઈ જ શકીએ અને એટલીસ્ટ આઈ એમ શ્યોર ક્વોલિટીમાં નહીં હોય પણ આમાં મત કર્મ કાફી ડિટેલ છે પ્રભુ. યસ યસ બોલો બોલો. મત કર્મમાં એવું કે ભગવાન કહે છે કે મારું કામ કરવામાં જે પરાયણ રહે એમાં, તો આમાં જે બતાવે છે એમાં કે ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન જે કરે છે, જે પોતાનું ભગવાનનું જ્ઞાન ફેલાવે છે. બીજું બુક ડિસ્ટ્રીબ્યુશન ઇઝ કવર્ડ. વન્ડરફુલ તુલસી માતાજીનો સાર સંભાળ રાખવાનું, એમની પૂજા કરવાની એ છે. બીજામાં ઉપરમાં માતાજી પ્રસાદ બનાવે છે અને બનાવતા બનાવતા વિચારે છે કે આજે મારે કૃષ્ણ ભગવાન માટે ફીસ્ટ બનાવવી છે. અને ચોથું અત્યારની જનરેશન છે કે જે ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ વાળા કે પણ કે હું કૃષ્ણ ભાવના જે પણ પબ્લિક નથી, જે યંગસ્ટરો, એમને લાવવા માટે રીલ્સ બનાવું, કોન્ટેન્ટ બનાવું, એમના માટેનું છે. આ મત કર્મકૃત માટે હતું પ્રભુજી. પછી મત પરમ માટે બનાવ્યું છે કે એમનો ફાઇનલ ગોલ શું છે, તો ગોલોકધામ. તો એમાં બાકીના ડિસ્ટ્રેક્શન જે બધા કે ચાય પે ચર્ચા, કે મોટું ઘર બનાવી દઉં, કે ડાન્સ પાર્ટી કરવી છે, કે લોંગ ડ્રાઈવ જવું છે, કે ચીટ ચેટ કરવું છે ઓલ્ડ એજમાં, તો એ બધું નહીં. એ બધાથી હું જે ઓરેન્જ જે મેં આઉટલાઈન બનાવી છે તે બધાથી દૂર રહીને મારો ગોલોકધામનો એક જ ગોલ છે. તો એ મત પરમ. તો ચેન્ટિંગ કરે છે, એમના હાથમાં તમે ગૌમુખીને માળા આપી છે. હા હા. હરી બોલ. એમને પ્રોટેક્ટ કરી દીધા તમે ઓરેન્જ કલરની બોર્ડર થી. સો સ્પેશિયલી પ્રોટેક્ટેડ. ગ્રેટ. પછી આ સંઘ વર્જિત છે કે કૃષ્ણ વિરોધી જે પણ લોકો હોય એમનાથી ડિસ્ટન્સ રાખવું. એમ કે આપણે જે પણ ભગવદ્ ગીતા છે, ચેન્ટિંગ છે, જેમનું અર્ચનમ છે, એ બધું કરવું. કે આ જે પણ દુતારા સ્વામી જે બની બેઠેલા એમનાથી અહમ બ્રહ્માસ્મિ વાળાથી દૂર રહેવું. કે રોડ પર બધું પોસ્ટરો, બેનરો કે જે પણ મીણબત્તી લઈને બધું પ્રોટેસ્ટ કરવા ને એવા બધામાં ટાઈમ વેસ્ટ નહીં કરવો. એ પણ આવું માંસાહાર કે આલ્કોહોલિક સેવન ના કરવું. કે બ્રહ્મ એનાથી આગળ જઈને આપણે કૃષ્ણ બીજ પ્રતાપ પિતા, કે આપણા કૃષ્ણ જ આપણા પિતા છે, એવા લોકો સાથે સંગ રાખવો જોઈએ. એ કે હતું પ્રભુજી. અને નિર્વેરમાં થોડું ટ્રાય કર્યો તો પણ બાકી રહી ગયું. કે એક ઈસુ ખ્રિસ્તનું એક્ઝામ્પલ હતું આપણે ભાવાર્થમાં, કે એમને ભક્તો એ બધાએ એમને મારી નાખ્યા. એમને એમનું હત્યા કરી ના કહેવાય પણ એમને બલિદાન આપેલું કહેવાય. અને બીજું આપણે અમરીશ પ્રભુ અને બીજા દધીચી કે દુર્વાસા એમનું એક્ઝામ્પલ છે. આ 4 બનાવ્યા હતા પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સુપર પ્રભુ. 1 મિનિટ તમે રાખજો, તમારા કેમેરાનું ફોકસ રિયલી પોન્ડર કરવા જેવું છે. નિર્વૈર દોરવું બહુ અઘરું છે એકચ્યુઅલી. હા, હી ટ્રાય ટુ ડુ ધેટ. અને આ બહુ જ તમે પ્રભુપાદના લેક્ચર સાંભળ્યા હોય ને તો આપણને યાદ આવે કે પ્રભુપાદ જીસસ ક્રાઇસ્ટને ઘણી વાર એપ્રિશિએટ કરે છે, રાઈટ, ટાઈમ એન્ડ અગેન. જેને જે એમને ખીલા મારે છે એને પણ એ એમ કહે છે કે આ ભગવાન આને સદબુદ્ધિ આપજો, રાઈટ. સો નિર્વૈરનું એક બહુ મોટું એક્ઝામ્પલ છે. અને આ તો આપણા લેવલ 1 નું એક્ઝામ્પલ અમરીશ મહારાજ છે કે પોતાનું બધું જ પુણ્ય જે છે એ જોખમમાં મૂકી દે છે કે ભાઈ આમને તમે છોડાવી દો. હા, કે જો મેં થોડીક વાર પણ ભગવાનનું ધ્યાન કર્યું હોય. એટલે નિર્વૈરનું પરફેક્ટ એક્ઝામ્પલ, એકદમ પરફેક્ટ એક્ઝામ્પલ રિયલી. તમે ખાલી એમાં એક નામકરણ થોડું કરી શક્યા હોત, બાકી અધરવાઇઝ જીસસ ક્રાઇસ્ટને તો ઓળખી જ શકાય. ઓનલી અમરીશ મહારાજ અને દુર્વાસા મુનિ જે છે એ થોડુંક મને એવું લાગ્યું કે આ શિશુપાલ વધ વાળો સીન છે કે શું, પણ નહીં. તમે આનું કીધું એટલે મને રિયલાઇઝ થઈ ગયું નિર્વૈર એમાં છે. વેરી નાઇસ. એની આગળનું પિક્ચર પ્રભુ. ઇટ વોઝ ઓલ્સો વેરી ગુડ એક્ઝામ્પલ. હા,
મત કર્મમાં જો બુક ડિસ્ટ્રીબ્યુશન છે ને એ ફર્સ્ટ ટાઈમ હજી સુધી કોઈએ કવર નહીં કરેલું. સો ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે પ્રભુપાદ એવું કહે છે કે તમે પોતે પ્રીચ કરશો તો તમે કેટલાને કન્વિન્સ કરી શકશો, પણ જો તમે બુક ડિસ્ટ્રીબ્યુટ કરશો તો ડેફિનેટલી, કારણ કે બુક વ્યક્તિ પૈસા આપીને રહે છે, ક્યારેક તો ખોલશે ને વાંચશે, ચોક્કસ હરે કૃષ્ણનો જપ કરતો થશે, ચોક્કસ એને ઇન્ટરેસ્ટ થશે. એટલે ધીસ ઇઝ વેરી ઇફેક્ટિવ. પ્રભુપાદ એવું કહે છે મોસ્ટ ઇફેક્ટિવ પ્રીચિંગ ઇઝ અ બુક ડિસ્ટ્રીબ્યુશન, રાઈટ? સો દેટ યુ હેવ કવર્ડ. અને નેક્સ્ટ વન જે છે, ઓકે, નવા જે માધ્યમ છે એમાં કન્વે કરવું કૃષ્ણ કોન્શિયસનેસ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એકચ્યુઅલી. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કે આપણે આ એરિયામાં બાજી મારી છે. ઇસ્કોનના બધા જ સેન્ટર છે, ઘણા બધા, અને બધા જ પોતપોતાની રીતે જેને કહેવાય તનતોડ મહેનત કરી રહ્યા છે કૃષ્ણ કોન્શિયસનેસ પ્રીચ કરવાની. અને એમાં સૌથી આગળ વર્લ્ડમાં આમ જોવા જાવ તો ઓનલાઈન કૃષ્ણ કોન્શિયસ પ્રીચિંગમાં નંબર 1 is our ISKCON Mangaluru. Why? Because he said that we have taken shelter of these new forums, right? Facebook થી ચાલુ કરી, YouTube થી ચાલુ કરી, WhatsApp, Instagram. WhatsApp નો આમ જોવા જાવ તો બીજા બધા લોકો કેટલો બધો ઉપયોગ કરતા હોય, પણ તમે લોકો જે લોકો બી ટીચર્સ છે અથવા તો એડમિન્સ છે એમને ખ્યાલ હશે, એમના મોબાઈલ ફોન શેનાથી ભરાઈ જાય છે? એમના વોટ્સએપ ખાલી આ બધા આપણા ટીચિંગના જે ગ્રુપ્સ હોય એનાથી જ ભરાઈ જાય છે. હવે તો સારું કોમ્યુનિટી પણ આવ્યું છે. અધરવાઇઝ તો માય ગોડ, તમને એમ થાય કે કેવી રીતે હેન્ડલ થશે? પ્રભુના એમાં પ્રભુ એકવાર કહેતા હતા કેટલા 2000 ગ્રુપ્સ છે કે શું વોટ્સએપ, આઈ ડોન્ટ નો, પણ એટલું બધું હતું, થોડા ટાઈમ પહેલાની વાત છે. પણ તો આ ક્ષેત્રનો ઉપયોગ કરીને છવાઈ જવું એ બહુ મોટી વાત છે. અને ખાસ કરીને એમાં શું થશે, યંગ જનરેશનને પકડી શકાશે, નહીં તો યંગ જનરેશનના હાથમાં આવે નહીં. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યસ, એને પહેલાનું કયું હતું પ્રભુ? બાકી બે તો બરાબર છે, તમે જે આપણે નોર્મલ આગળ પણ બધાએ આપ્યું હતું એક્ઝામ્પલ. ઓકે, મત પરમ. હા, તું કેવી રીતે પ્રોટેક્ટ કરવી પોતાની જાતને, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ પ્રોટેક્શન જે છે શેનાથી આવે છે? કૃષ્ણ પ્રોટેક્શનથી. અધરવાઇઝ ઇટ ઇઝ નોટ પોસિબલ. ચારે બાજુ એની તો લોકો તૂટી જ પડે આપણી ઉપર. વેરી નાઇસ. ચાય પે ચર્ચા, ડાન્સ પાર્ટી અને લોંગ ડ્રાઈવ. અને નીચે શું છે પ્રભુ? નીચે ચેટ બધા ઓલ્ડ એજ ગ્રુપ નું. હા, શું કે છે? અને સિનિયર સિટીઝન ક્લબ. ઓકે, ગ્રેટ. થેન્ક યુ પ્રભુ, વન્ડરફુલ. રિયલી મને એવું લાગે છે આવું કંઈક ચિત્ર દોરવાનું હોય ને તો આગળના દિવસે જ કહી દેવું જોઈએ, તો લોકો જે ખરેખર એમાં ડીપ ડાઈવ કરીને જે બને છે ને એ બહુ સરસ બને છે. એટલે તમે 3 ચિત્ર પણ બનાવી શક્યા, જુઓ. વન્ડરફુલ. યસ, વિલાસ પ્રભુ આવેલા છે ને, વિલાસ પ્રભુ કહેતા હતા એમને શેર કરવાનું. પ્રભુજી, એકચ્યુઅલી મને તો આ થીમ ખબર નથી એટલે મેં કઈ નતું બનાવ્યું. લાસ્ટ ટાઈમ આઈ કુડ નોટ એબલ ટુ જોઈન. હા, તો તમે બનાવવાનું ચાલુ કરો, કારણ કે બધાનો નંબર પૂરો થશે ત્યાં સુધી તમારો નંબર તમે દોરી શકશો. એટલે કોઈ શ્લોકની અંદર વર્ડ છે એના ઉપરથી બનાવવાનું છે. 11.55 11.55 એમાં જે મત પરમો અને નિર્વૈર સંગ વર્જિત એ બધા જે શબ્દો છે એની ઉપર બનાવવાનું છે. એમાંથી કોઈ પણ એક શબ્દ અથવા તો એમાંના જે 2-3 તમને યોગ્ય લાગે એની ઉપર. Okay, I will try. You will get at least half an hour. I think so. કારણ કે we have 24 participants અને હજી 3-4 જણાએ જ કર્યું છે, પણ બહુ સરસ રિયલી. અને આ રીતે કરવાથી એકચ્યુઅલી તમને એવું નથી લાગતું કે યાદ રહી જાય? નિર્વૈર તમે કોઈ દિવસ જીસસ ક્રાઇસ્ટના ફોટા સાથે કે અમરીશ મહારાજ અને દુર્વાસાના ફોટા સાથે તો નિર્વૈર વિચાર્યું નહીં, મેં તો એટલીસ્ટ નહોતું વિચાર્યું. સો એ હંમેશા યાદ રહી જાય એવું છે. પછી જે રીતે જિગ્નેશ પ્રભુએ બતાવ્યું પેલું પ્રસાદ પીરસવાનું, પ્રસાદ ખાવાનું હંમેશા યાદ આવે છે મને તો, પણ પીરસવાનું ક્યારે યાદ નથી આવતું. એ પિક્ચર જોઈએ તો એ જે છે મતકર્મ એ ખરેખર ફિટ થઈ જાય એવું છે. રિયલી યસ. હુ ઇઝ ધ નેક્સ્ટ? હવે આ તમારે પોતાએ લઈ લેવાનો છે ચાર્જ, અથવા પાર્થ પ્રભુ એલોકેટ કરે તો તમે પોતે તમારા વિડીયોને ફોકસ કરીને કરી શકો છો. સો ઓવર ટુ યુ. એડ્રેસ છે અલ્પા માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી. ઓકે, હરે કૃષ્ણ. હા, જુમલા ઊંચા ને ઊંચા થતા જાય છે, એટલે રિયલી બેન્ચમાર્ક ઇઝ ગોઈંગ વેરી હાઈ. ગુડ ધેટ ધીસ ઇઝ ગેટિંગ રેકોર્ડેડ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
યસ પ્રભુજી, મેં ટ્રાય કર્યું છે બનાવવા. મદ ભક્તો માટે જે બીજા આપણે આજુબાજુ જોતા હોઈએ છીએ ને, તો બધા શું કરતા હોય, તો હિમાલયની ગુફાઓમાં જાય અને શું પ્રયત્ન હોય એમનો, અષ્ટાંગ યોગની સાધના કરે, એટલે ઘોર તપસ્યા, અને પોતાના શરીરને પણ વિનાકારણ એટલી હાનિ પહોંચાડી. તો શું કરવું છે, તો પછી નિરાકારમાં લીન થવું છે, અથવા તો મુક્તિની પ્રાપ્તિ કરવી છે, એવું બધું માનતા હોય. પરંતુ ભગવાનના ભક્તો, મદ ભક્તો, ભગવાનના ભક્ત કેવા હોય છે, તો બિલ્વ મંગલ ઠાકોર જેવા, તો જે મુક્તિને પણ પગની ઠોકર માની લે છે અને 700 વર્ષ સુધી રહે છે વૃંદાવનમાં. ને ભગવાનના કેવા સુંદર સુંદર ભજન છે એ ગાયા કરે, ને કૃષ્ણ પોતે આવે છે સાંભળવા માટે એમને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે આમાં નામકરણ કરી નાખજો, બિલ્વ મંગલ ઠાકોર, અને તમારું નામ પણ ઉપર લખી દેજો. બધાને વિનંતી છે કે પોતાના ચિત્રો ઉપર પોતાનું નામ લખી, અંદર જે કેરેક્ટર હોય એમનું નામ લખી અને ગ્રુપમાં પોસ્ટ કરી દેજો. ધીસ વિલ બી પાર્થ પ્રભુ, વી શુડ હેવ સેવ્ડ ઇટ. આપણે આને સેવ કરશું અને એનો કોપીરાઇટ લેવો જોઈએ. સો નેક્સ્ટ બેચ ઓર અધર પીપલ શુડ નોટ યુઝ ધીસ. વેરી ગુડ એક્ઝામ્પલ, રિયલી વન્ડરફુલ એક્ઝામ્પલ, કે બધું છોડીને નથી જવાનું, રાઈટ? તમે જે સમજાવ્યું એની પાછળનું બહુ મહત્વનું હતું. ઇટ વોઝ નોટ કે વી શુડ લીવ એવરીથિંગ, વી શુડ બી ધેર વેર વી આર, અને વી શુડ ડુ લાઈક બિલ્વ મંગલ ઠાકોર. વાવ, બહુ સરસ. થેન્ક યુ માતાજી. યસ, નેક્સ્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, જલપાજી. મેં પણ દોરવાની ટ્રાય કરી છે, બતાવું છું. મેં છે ને આ ટાઈપનું એક ડ્રોઈંગ દોર્યું છે. થોડું કેમેરો ફિક્સ કરો ને તો હેઝી દેખાય છે, એટલે એકવાર હલવાનો બંધ થશે ને કેમેરો, પછી થોડું ક્લિયર દેખાશે. અથવા પિક્ચર થોડુંક દૂર લઈ જાઓ. ઘણું બધું ડિટેલિંગ કર્યું છે. હા, દેખાવા મળ્યું છે. તમે ઘણા બધા છોડ દોર્યા છે ને એવું દેખાય છે. હા, એક મેં છે ને અહીંયા મત કર્મકૃત માટે દોર્યું છે. મનુષ્ય પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે મોટી મોટી ઇમારતો બનાવે છે, મોટા મોટા ઘર બનાવે છે, અને ઈ રીતે એમ કહે છે કે આ મારું ઘર છે. પણ આપણે ઈ રીતે ભાવના ન રાખતા આપણે આપણું જે ઘર બનાવીએ છીએ આ કૃષ્ણએ આપેલું ઘર છે, અને કૃષ્ણને આપણે સેન્ટરમાં રાખવા જોઈએ. અને આ કૃષ્ણનું ઘર છે તો આપણે કૃષ્ણના ઘરમાં એઝ એ મંદિરમાં આપણે રહીએ છીએ. ઈ રીતની ભાવના રાખીને આપણે આપણા ઘરની અંદર આપણે રહેવું જોઈએ. પછી કૃષ્ણ ભગવાનને પત્રમ પુષ્પમ ફલમ તોયમ ઈ પણ આપેલું છે, જે 4 વસ્તુ જે ભગવાન ગ્રહણ કરે છે. અને મત કર્મ કૃતોની અંદર છે કે જે ભગવાનના માટે આપણે અર્પણ કરીએ છીએ, આપણી પાસે કોઈ વધારાની જમીન છે તો ઈ જમીનમાં આપણે ભગવાન માટે ફળ, એટલે ફળ માટેનું આપણે એક વૃક્ષ તૈયાર કર્યું છે, ફૂલ માટેના ઝાડ અને તુલસીના છોડનો ઉછેર, જે કૃષ્ણની સેવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ કૃષ્ણની ભક્ત રહ્યા, એ કૃષ્ણની તુલસીના છોડનો ઉછેર કરી રહ્યા છે. અને અહીંયા જે છે એ ભક્ત છે પોતાના ઘરમાં પત્રમ પુષ્પમ ફલમ તોયમ એ આપી છે. અને સાથે સાથે ભક્ત અહીંયા ચેન્ટિંગ કરે છે ભગવાનની પાસે બેઠા બેઠા. બસ આ રીતે બનાવવાનું એક ટ્રાય કરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી, તમે તાત્કાલિક ફોટો પાડીને પાર્થ પ્રભુને મોકલી આપજો, કાં તો તમે પોતે ગ્રુપમાં પોસ્ટ કરજો. કારણ કે હા, હવે જુઓ, હવે બરાબર દેખાયું. તમે લખાણ પણ લખ્યું છે કંઈક, હે ને? સો ઓકે. અને ઘરની અંદર શું શું દોર્યું છે તમે? ઘર જે છે એમાં કઈ ઘરની અંદર જે આપણે ઘર આપણે બનાવીએ છીએ પ્રભુજી, આપણે એવું રાખીએ છીએ કે આ મારું ઘર છે એવી ભાવના છોડી અને આ કૃષ્ણનું ઘર છે, અને આપણે કૃષ્ણના ઘરમાં એઝ એ મંદિરમાં આપણે રહીએ છીએ એવી ભાવનાથી આપણે ઘરમાં રહેવું જોઈએ. ભગવાનને પત્ર, પુષ્પમ, ફલમ અને તોયમ, એટલે પુષ્પની થાળી છે, ફળની છે, તુલસી પત્ર છે, અને લોટાની અંદર જળ છે, બાજુમાં એક તુલસી ક્યારો છે. અને જે એક ઘરની અંદર હસબન્ડ વાઈફ રહેતા હોય ભક્તો, ઈ રીતે આ ભક્ત ચેન્ટિંગ કરે છે અને માતાજી તુલસીની માળા લઈને આવી રહ્યા છે. અને આપણી પાસે જે વધારાની જમીન છે એવું કીધું છે, તો આ વધારાની જમીન જે પડી છે એની અંદરથી ભગવાન માટે ફળ માટે વૃક્ષ, ફૂલ માટે અને તુલસી, જે ભગવાનને આપણે સેવા માટે ઉપયોગ કરીએ છીએ, એટલે જાજુ બધું તુલસીના છોડ, અને ઈ ભક્ત રહ્યા એ તુલસીના છોડની સેવા કરી રહ્યા છે. એટલે મત કર્મકૃત કહી શકાય એમ. ઓહો, ઓકે ઓકે, વેરી નાઇસ. અને તમે એક તો ફળનું ઝાડ વાવ્યું છે, પછી ફૂલના અલગ વાવ્યા છે, અને તુલસી અલગ વાવ્યા છે. ઓકે, ગ્રેટ. સો કાફી ડિટેલિંગ કર્યું છે, કાફી ડિટેલિંગ કર્યું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
સરસ. યસ, આઈ થિંક આ પણ એક અલગ જ એંગલ છે. અને યસ, જમીન હોય તો એનો સારામાં સારો ઉપયોગ શું થઈ શકે? તો આ બધી જ રીતે ખેતી કરીને ભગવાનને ખુશ કરી શકાય, રાઈટ? પ્રભુપાદ કહે છે તમારી પાસે થોડીક જમીન હોય અને એક ગાય હોય તો તમે વિશ્વના સૌથી ધનિક માણસ છો. તમારે બીજું કંઈ જોઈતું નથી, જરૂર ના પડે, રાઈટ? સો ગુડ. આઈ થિંક યુ હેવ, તમે પ્રભુપાદનું લેક્ચર સાંભળ્યું લાગે છે. એના જેવું જ એક્ઝેક્ટ પિક્ચર બનાવ્યું છે. પરપટ માંથી પ્રભુજી બનાવ્યું છે. શેમાંથી? પરપટ જે છે ને આનો 1155 પરપટ વાંચીને બનાવે છે. પ્રભુપાદના થોડા લેક્ચર સાંભળ્યા છે. અને એક લેક્ચર ની અંદર એવું હતું કે આ મકાન જે છે એ આપણે ભગવાનના મકાનમાં રહીએ છીએ, કારણ કે બધું ભગવાને દીધેલું છે. એટલે ઈ મને થોડું કન્સેપ્ટ યાદ આવી ગયો, એટલે પછી મેં એ કન્સેપ્ટ આમાં એડ કર્યો છે કે આપણે મકાન મારું છે એવું રાખીએ છીએ, પણ મકાન મારું નથી, ભગવાને આપેલું છે. એટલે ભગવાનનું મકાન છે ને ભગવાનના મકાનમાં આપણે રહીએ છીએ, એવી ભાવનાથી રહેવાનું છે. વેરી ગુડ. યસ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે આસક્તિ રાખીએ તો પાછું કરોળી બનીને આવવું પડે ને આપણા જ મકાનમાં આપણે, કાં તો વંદો બનીને કાં તો કરોળિયો બનીને. એટલે બેટર છે કે આપણે ના આવીએ. તો કેવી રીતે ના આવીએ? તો કે આસક્તિ રાખીએ પણ કૃષ્ણના મકાનમાં આસક્તિ છે, આપણા પોતાના મકાનમાં આસક્તિ નથી, એવું સમજીને. વેરી નાઇસ માતાજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને ઇમ્પોર્ટન્ટ છે ભાઈ કે બીજાના પણ જ્યારે એક્સપ્લેનેશન ચાલતા હોય ત્યારે પણ આપણે એકાગ્રતા પૂર્વક હાજરી આપીએ, બરાબર છે? પ્લીઝ ટ્રાય ટુ કીપ યોરસેલ્ફ અવેલેબલ. ઓકે, ચાલો. યસ, નેક્સ્ટ માતાજી કોણ છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ કીર્તિકુમાર પ્રભુ. યસ યસ, ચાલો. પ્રભુજી, મારું ડ્રોઈંગ દેખાય છે? ના, હજી સુધી તો નથી દેખાયું. તમે અદ્રશ્ય ડ્રોઈંગ બનાવી લાગે છે. તમારો કેમેરો જ હા, હવે દેખાયું પ્રભુ, દેખાયું. વાવ પ્રભુજી, હું મત પરબનું બનાવ્યું છે. ઓકે. તો મત પર તો કેવું છે, જે માણસ ગોલોકધામ સિવાય બીજે કઈ રહેવાની ઈચ્છા નહીં રાખતો હોય, કોઈ બી બધા લલચાવ એવા ગ્રહોમાં જવાની ઈચ્છા નહીં રાખતા, એવા હું શિલા પ્રભુપાદજીનું બનાવ્યું છે. અને ઓલવેઝ ચેન્ટિંગ કરવાનું કહે છે પ્રભુજી. એટલે કેવું છે, અવશ્ય ગોલોકધામ જવાય. એટલે હું ચેન્ટિંગ વાળું બનાવ્યું છું. પ્રભુજી, હું ટ્રાય કર્યો છે. હા, તમે હમણાં 2 મિનિટ પકડી રાખજો. હા, 1 મિનિટ. જો તમે એક તો તિલક બહુ સરસ કર્યું છે અને જપ કરવાની સાચી પોઝિશન બતાવી દે તમે. નહીં તો જપ કરવામાં બધા જાત જાતની પોઝિશન આવી જતી હોય છે. આપણું માથું ઘણીવાર આમ હોય, આમ હોય, આમ હોય, આમ હોય, પણ ધીસ ઇઝ વેરી સ્ટ્રેટ, અને વન્ડરફુલ હેન્ડ પોઝિશન ઓલ્સો. અને પલાઠી એટલે આપણને પ્રભુપાદજી આપણને વારંવાર કહે છે કે આપણે આવા ગ્રહો પર રહેવું ના જોઈએ, આપણે ભગવાનના ધામમાં જ વાસ કરવો જોઈએ. એટલે આપણને ભગવાનની નિત્ય ભક્તિ કરી શકીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, વેરી નાઇસ પ્રભુ. ધોતી પહેરાય છે તમે, એવું લાગે છે મને. હા, ધોતી જ પ્રભુજી છે. હા, ધોતી જ છે ને. હા, અને ઉપર નું પણ એવું જ છે, કોલર વગરનું, વિચ પ્રભુપાદ કહે છે. એકચ્યુઅલી અમુક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જુઓ, નોન ડિવોટી ચિત્ર દોરે ને ડિવોટી ચિત્ર દોરે ને એમાં ઘણો બધો ફરક હોય. જો એમને તિલક એક સરસ કર્યું છે, કપડા એમને આપણો સ્પિરિચ્યુઅલ ડ્રેસિંગ કરાવ્યું છે, દાઢી મૂછ નથી બતાવ્યા, રાઈટ? પ્રભુપાદ આપણે આગળના ચેપ્ટરમાં પણ આવ્યું હતું ને કે આગળના ચેપ્ટરમાં નહીં, આઈ થિંક લેવલ 1માં આવે છે. પ્રભુપાદને પેલો રિપોર્ટર પૂછે છે કે તમે બધા માથું સફાચટ કેમ રાખો છો? પ્રભુપાદ કે ઇટ્સ અ મેટર ઓફ ઓનલી ક્લીનલીનેસ, રાઈટ? ISKCOનમાં મોસ્ટલી ધીસ ગોઝ ઓન, રાઈટ? વિધાઉટ મસ્ટ, દાઢી મૂછ વગરનું, મસ્ટાચ એન્ડ બિયર્ડ, હે ને? સો દેટ્સ હાઉ ડિવોટી ઇટ ઇઝ. અને નાઇસ પ્રભુ. ઓકે, સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને જપા બેગ છે હાથમાં અને એકદમ એટેન્ટિવલી જપ કરી રહ્યા છે. સો વન્ડરફુલ, થેન્ક યુ. તમે ગાડીમાં છો શું પ્રભુ? હા, યુ આર ટ્રાવેલિંગ? હા પ્રભુજી, આજે કેવું છે, અર્જન્ટ ફોલ્ટ આવી ગયો છે, એટલે મારે નીકળવું પડે પ્રભુજી, એવું છે. એટલે હું એ બી જોઉં છું, મેં કીધું ક્લાસ બી અટેન્ડ થઈ જાય, ટ્રાય કર્યો છે પ્રભુ. હા, પણ સિંગલ માઇન્ડેડનેસ ઇઝ રિક્વાયર્ડ. હા, હરી બોલ. હા પ્રભુજી, હું એ બિલકુલ પ્રભુજી, આ કેવું છે, એક ઐતિહાસિક તળાવ છે, એક તેન તલાવ કરીને, ત્યાં આગળ કેવું આ અજ્ઞાતવાસ ની અંદર પાંડવો રહેતા હતા. હું એના કિનારે બેઠો છું અત્યારે. આ ડભોઈ નું પેલું ખરું ને, તેન તલાવ છે, ત્યાં જ છું પ્રભુજી. એટલે ત્યાં જ ફોલ્ટ આવ્યો છે અને એ લોકો ફોલ્ટ બીજા લોકો ટ્રેસ કરી રહ્યા છે.
એટલે મને એટલો સમય છે કે અહીંયા બસ 2 કલાક સુધી સ્ટ્રેસ કરાવો તમે અમને 4 વાગ્યા સુધી. હા પ્રભુજી, એવું છે. અને થયું બી એવું છે પ્રભુજી કે જે પાણી આવી ગયું છે જીસીબી મારતા વ્યવસ્થા કરી આપે છે. તમારે કરવું જ ના પડે, વ્યવસ્થા ભગવાન જ કરી આપે. ફોલ્ટ મળે જ નહીં. ખરેખર એક્ઝેક્ટ 3:45 મળે ને 4 વાગે કામ થઈ જાય. હા એટલે પ્રભુજી આજે કેવું છે, બીજી બાજુ જવાનું હતું પણ તો બી પ્રભુજી સરસ એવી વ્યવસ્થા થઈ ગઈ છે કે હું આવી શક્યો અને મીન્સ ક્લાસ બી એટેન્ડ થઈ શક્યો. ક્લાસ બી પાછો તળાવના કિનારેથી. બોલો. હા, તળાવના કિનારે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. નેક્સ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હાજી બોલો, ચાલો. જલ્પા માતાજીએ બીજું ચિત્ર બનાવી દીધું છે. મૂડીની બાજુમાં છે ને એક મંદિર છે, ત્યાં અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે. અને જ્યારે ભગવાને દ્વારિકાનું નિર્માણ કર્યું હતું ને ત્યારે અહીંયા મૂડી રહ્યા હતા. અમારા સુરેન્દ્રનગર થી નજીક મૂડીમાં આ મંદિર છે. શું વાત છે. ત્યાં રહીને અર્જુનની અને શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને ચમત્કારી પથ્થરમાંથી બનાવેલી છે કે પથ્થર ખસતો જ નહોતો. પછી ભગવાનને કીધું એટલે પછી પથ્થર ખસ્યો ને એમાંથી મૂર્તિ બની છે પ્રભુજી. નર નારાયણ ભગવાનની. નર નારાયણ છે. ઓહો. નર નારાયણ એટલે અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન છે. અને ઈ શ્રી કૃષ્ણ ભગવાન મૂળીપુરમ રહી અને દ્વારકાનું નિર્માણ કર્યું હતું એમણે અહીંયા. દ્વારકા નગરી જયારે બનાવી ને ત્યારે. મને આપણે બીજા બધાની ઈચ્છા હોય તો ગ્રુપમાં, નહીં તો અધરવાઇઝ તમે પાર્થ પ્રભુને ફોટો મોકલાવજો. અર્જુનજી સાથેનું મેં મૂર્તિ જોઈ જ નથી ભગવાનની, એટલે લેટસ ક્યારેક મોકો મળશે તો દર્શન કરશું. હા પ્રભુજી, હું મૂડી મૂકી દેજો ને ગ્રુપમાં લેતી આવીશ. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગ્રુપમાં મૂકી દેજો માતાજી, અમે બધાય દર્શન કરીએ. જી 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 માતાજી. કેમેરાની સામે ફોટો લાવવાની જરૂર છે. હા, યસ. ઓકે. હા, એટલે મનુષ્યની જે સમસ્યા હોય છે જીવનની, કામ, ક્રોધ, મદ, મોહ, એ બધી તો રહે જ છે. પણ જો ધીમે ધીમે કૃષ્ણ ભક્ત બને અને રોજ માળા કરે તો આ બધી સમસ્યાઓથી એને છુટકારો મળી જાય છે. એટલે આ બધા જે એના શત્રુઓ છે એ એનાથી દૂર જાય છે અને સાચો કૃષ્ણ ભક્ત બની શકે છે. ઓકે. So we have Krishna in the corner, બરાબર છે. અને ડિવોટી ઇઝ ધેર. અને મને લાગે છે કે મે બી આ બ્રહ્મચારી ડિવોટી છે. there is no hair. અને ઓકે, is chanting મત કર્મા કૃત મત પરમો. એટલે એની જે જીવનની સમસ્યા હોય પહેલાની, કામ, ક્રોધ, મદ, મોહ, એ બધી એ પછી ઓછી થઈ જાય છે અને જતી રહે છે એમ માળા કરવાથી, કૃષ્ણ ભક્ત બનવાથી. એ એને જીવનની સમસ્યાઓ દૂર થઈ જાય છે. હરિબોલ. ઓકે, ધન્યવાદ. અને આ ફોટો એક વસ્તુ બીજું બતાવે છે કે ઉભા પણ જપ થઈ શકે છે. એટલે ઊંઘ આવતી હોય તો ઉભા જપ કરવા જોઈએ. હું ઘણા બધા આપણા પાર્ટિસિપન્ટ્સને સવારના મેસેજ આપું છું કે થોડી વાર ઉભા થઈને કરી લ્યો પર્સનલી. અને હું પોતે પણ કરું છું. એટલે એમાં કઈ ખોટું નથી. પ્રભુપાદે તો ચાલીને પણ કરવાની છૂટ આપી છે. સો વી કેન ડુ. પ્રભુજી આંખો મોસ્ટો બંધ કરે છે ને તારે બધાને લોચો બહુ પડી જાય છે એવું લાગે છે. યસ યસ, સાચી વાત છે. એટલે આપણે મહામંત્રની જે છૂટ છે એનો ઉપયોગ કરવો જોઈએ. યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ રશ્મિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ દીપ્તિ માતાજી. હરે કૃષ્ણ. મેં છે ને મત ભક્તમાં મીરાબાઈ ડ્રો કર્યા છે. ખબર નહીં કેવા બન્યા છે, પણ ભગવાન 9મા અધ્યાયમાં કે છે ને કે હા, હવે દેખાયું છે. દેખાય છે હવે પ્રભુજી? અરે અદ્ભુત દુનિયા છે. તમે સતતમ કીર્તયંતો માં યત્નતસ્ય દઢવતા નમસ્યંતસ્ય મામ ભક્ત્યા નિત્યયુક્ત ઉપાસતે. કે ભગવાનને કીધું છે જેવું એવું બધું મીરાબાઈમાં હોય છે. અને આપણે હજી એમ યાદ કરીએ છીએ કેટલાય વર્ષો થઈ ગયા તો કે ભગવાનના ભક્ત કેવા હોય, તો મીરાબાઈને તો યાદ કરવા જ જોઈએ. એમના વગર તો ચાલે જ નહીં. તો મેં પ્રયત્ન કર્યો છે પ્રભુજી. વેરી ગુડ માતાજી. એમના હાથમાં વાજિંત્ર, શું એમનું કયું હતું? કયું વાજિંત્ર વગાડતા હતા? કરતાલ પ્રભુ. ગુજરાતીમાં એકતારો કહેવાય. હા, બરાબર. અમારે ત્યાં ઓફિસમાં એક સ્ટેચ્યુ છે ને મીરાબાઈ નું, એ આવું જ છે એકદમ એક્ઝેક્ટલી. ખરેખર સરસ બનાવ્યું છે તમે.
અને ભક્તના ઉદાહરણમાં શ્રેષ્ઠ ઉદાહરણ કહી શકાય કે મહારાણી હોવા છતાં, એક રાજાના પુત્રી રાજકુચરી કુંવરી હોવા છતાં કૃષ્ણ પ્રેમમાં એટલા બધા આગળ વધ્યા. એકચ્યુઅલી આપણે જોઈએ છે કુંતી મહારાણીએ 4 શ્રાપ કીધેલા છે, ખબર છે ને, ભક્તિમાં આગળ વધવા માટેના. કઈ કઈ 4 રૂકાવટો છે દીપ્તિ માતાજી? સુંદરતા અને ધનવાન, પરિવાર, જ્ઞાન, અને હજી એક છે ભૂલાઈ ગયું. હા, બહુ ખ્યાતનામ પરિવાર. સારું પરિવાર. હા, સારું. ઐશ્વર્ય. હા, ખ્યાતનામ પરિવાર. હા, તો એ 4 રોડા છે ને. હા, ધનવાન. ચારે ચાર એમને હતા, 4 રોડાને એમને વટાવી દીધા, એવા મીરાબાઈ. અને બધું જોવા છતાં નીકળી પડ્યા. સો વેરી ગુડ. મત ભક્તની કેટેગરીમાં મૂકવા માટેના બેસ્ટ ઉદાહરણ છે મીરાબાઈ. અને તમે બાજુમાં શ્લોક પણ લખ્યો છે. હા, 9.40. એ ઝેર પણ પી જાય છે, રાઈટ ને? એમને ઝેર આપવામાં આવે છે, ભગવાનનું નામ લઈને ઝેર પીવે છે, ભગવાનને ભોગ લગાવીને. એમને ઝેર પણ અસર નથી કરતું એને. એટલે જબરદસ્ત એક્ઝામ્પલ છે એમના લાઈફના. બહુ સરસ. થેન્ક યુ માતાજી. વન્ડરફુલ. હરે કૃષ્ણ. કીર્તનનો મહિમા જે છે, આપણે કીર્તનમમાં મીરાબાઈનો જ ફોટો લઈએ છીએ, રાઈટ? આપણે 18 ડેઝમાં. સો ધીસ ઇઝ એક્ઝામ્પલ. શી ઇઝ બેસ્ટ કીર્તનીય સદાહરી. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી, મેં પૂજા કરે છે ને એ ચિત્ર દોર્યું છે. પંડિતજી પૂજા કરાવે છે અને આરતી છે, યજ્ઞ છે, ભોગ ધરાવ્યો છે અને ભગવાનનું સ્મરણ કરે છે. ઓકે. સો પિતા અને બાળક બંને કોઈને કોઈ ભગવાનની આરાધનામાં વ્યસ્ત છે, એવું કહેવા માંગો છો તમે? હા પ્રભુજી. ઓકે. કૃષ્ણ ઇઝ ધેર. આરતી પણ છે, યજ્ઞ પણ છે. આરતી અને ભોગની થાળી કોમન છે એવું બતાવ્યું છે તમે? હા પ્રભુજી. ઓકે ઓકે. અને ઘંટડી છે બાજુમાં જે બેઠા છે એમના હાથમાં, કે પેલું આહુતિ આપવાનું છે? હા. બેમાંથી શું છે? હું પ્રશ્ન પૂછું છું જસ્ટ તમને. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે કહીએ કૃષ્ણ ભગવાન કે છે ને કે હું જ યજ્ઞ છું. તો આપણી જે સ્વાહા બોલીને આપણી જે બુરાઈઓ છે એમાં સ્વાહા કરવાની છે. ઓકે ઓકે. ગુડ એટેમ્પ્ટ માતાજી. અને 3D બનાવ્યું છે તમે. 3 જણા છે, કૃષ્ણજી છે, પિતા છે અને પુત્ર છે, ત્રણેય છે, અને છતાં એકદમ વ્યવસ્થિત દેખાઈ રહ્યું છે. સો કોમ્પ્લિમેન્ટ્સ ટુ યુ. ઓનલી થિંગ કે હવે આપણે જે યજ્ઞની હિમાયત પ્રભુપાદ, ચૈતન્ય મહાપ્રભુ બધા કરી ગયા છે, એ કયો યજ્ઞ છે? તમને પ્રશ્ન છે? સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે અત્યારે કળિયુગમાં યજ્ઞ કરવામાં કયા કયા પ્રોબ્લેમ્સ છે તમને જ પૂછું છું, રશ્મિજી, બીજા કોઈ ના બોલતા. કળિયુગમાં યજ્ઞ કરવો હોય તો શું શું તકલીફો છે? તમે લેવલ 1 એટેન્ડ કર્યું છે ને, આપણે એમાં ખાસ વાત થાય છે. વલોણાનું ઘી 2000 રૂપિયા કિલો છે, બરાબર? પછી સાચા શ્લોક બોલી શકે અથવા તો શુદ્ધ ઉચ્ચારો કરી શકે ને શુદ્ધ જીવન જીવતા હોય એવા વ્યક્તિઓ નથી, બરાબર? નંબર 2. નંબર 3, સ્થાનની પવિત્રતા નથી, હે ને? નંબર 4, ઉદ્દેશ્યની પણ પવિત્રતા નથી હોતી. એટલા માટે યજ્ઞૈ સંકીર્તનૈ પ્રાય યજંતી સુમેધસા. ભાગવતમમાં કીધું છે સુમેધસા, કે મોસ્ટ ઇન્ટેલિજન્ટ લોકો કયો યજ્ઞ કરે છે? યજ્ઞૈ સંકીર્તનૈ પ્રાય. સંકીર્તન યજ્ઞ કરે છે. સુમેધસા, ધ મોસ્ટ ઇન્ટેલિજન્ટ, નોટ અધર્સ. યસ, ઓકે. એનીવે, ઇટ્સ આઈ મીન ગુડ એટેમ્પ્ટ માતાજી. પણ યજ્ઞ દોર્યો એટલે યજ્ઞ વિશે આપણે શું લેવલ 1 થી લઈને લેવલ 4 સુધી ક્લેરિટી આપીએ છીએ, અને આપણા બુક્સમાં જે પ્રભુપાદે આપેલું છે એ એડ કરવું મને જરૂરી લાગ્યું, એટલે ખાસ કરું છું. અધરવાઇઝ યજ્ઞ પદ્ધતિ જે છે એ પણ બીજા યુગમાં બહુ જ, જેને કહેવાય, મેઇન સ્ટ્રીમ સ્પિરિચ્યુઅલ એક્ટિવિટી હતી. ઓકે, યસ, થેન્ક યુ. ચાલો, લેટ અસ ગો ટુ ધ આર્ટિસ્ટ of all of us.
કલર સાથેના પ્રથમ પિક્ચર બતાવનારા દર્શના રાજગોરજી, જે બાય પ્રોફેશન, બાય સ્કિલ અને ઓલ ધ વે શી ઇઝ અ ગુડ આર્ટિસ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હા, કૃષ્ણ. બસ તમારા બધાના ડ્રોઈંગ જોઈને મારું ડ્રોઈંગ ભૂલી જાય એવું છે. એટલા મસ્ત મસ્ત બધા ડ્રોઈંગ બનાવે છે અને ક્લિયરિટી કેટલી છે માઇન્ડમાં. તમારું છેલ્લે રાખવાનું હતું. હા હા, બરાબર આવે છે. નહીં, મારું ડ્રોઈંગ એકદમ, એટલે મારી તો હિંમત જ નથી થતી બતાવવાની, એટલા બધા સરસ સરસ ડ્રોઈંગ જોઈને. એટલે હું બતાવવાની જ નથી, તો બી હવે હિંમત કરીને બતાવું છું. એકચ્યુઅલી શું છે, બધાના માઇન્ડમાં ભગવાન અલગ અલગ કોન્સેપ્ટ આપે છે ને, સો ડ્રોઈંગ દ્વારા એ જે કમ્યુનિકેટ કરવા માંગે છે બહુ જ આપણને યુનિક જ લાગે છે. યસ, ચાલો માતાજી, ઓવર ટુ યુ. અને બોલવામાં મારું થોડું એટલું બધું નથી, તો બી હું ટ્રાય કરું છું મારું. મેં છે ને મત કર્મ શબ્દ ઉપર બનાવ્યું છે. તો જે મનુષ્ય, એટલે આ છે જે એ ભક્ત છે ભગવાનનો, જે હંમેશા ભગવાનના નામનું જપ જ કરતા હોય અને હંમેશા ભગવાનના ગોલોકધામમાં જવા માટે વ્યાકુળ હોય ને, એના માટે જ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે નું સતત ચિંતન અને એનું જપ ચાલુ જ હોય. અને કેટલી બી આજુબાજુ કેટલું બી આવી જાય, મોહ, અહીંયા પૈસાનું મોહ હે, તો એ બધું છોડી દે છે. ગુસ્સો, ગેમ્બલિંગ, સ્મોકિંગ, વાઇન, એવું બધું આજુબાજુ ભલે ચાલતું હોય, એમનું મન તો ફક્ત ભગવાનના નામમાં જ લાગેલું હોય છે સતત 24 કલાક. ટીવી હોય કે બધા આજુબાજુ ચેન્ટિંગ કરતા હોય, કોઈ મતલબ પ્રજલ્પા કરતા હોય, તો બી એ બધાને એ લોકો ધ્યાનમાં લેતા નથી. જે ભગવાનના મત પરમ ભક્ત હોય છે એને તો ફક્ત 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 અને ફક્ત કૃષ્ણ માટે જ એનું હૃદય જે છે એ ધડકતું હોય છે. અને મેં અહીંયા આવું બતાવ્યું છે કે આ પિક્ચરમાં કે હવે ગોપીઓ જે હતી, તો એવી મતલબ કૃષ્ણની એટલી અનન્ય ભક્ત કે મતલબ એ તો હવે છે જ, પણ એના પર મેં પિક્ચર બતાવ્યું છે કે સ્વર્ગ લોક કે વૈકુંઠ લોક, બ્રહ્મલોક ના ગમતા રે, જે માટીમાં શ્રી કૃષ્ણ રમ્યા તા એ માટીની મમતા રે, કૃષ્ણ કૃષ્ણ કરતા પ્રાણ મારા જાય રે, કૃષ્ણ કૃષ્ણ. તો એ આ પિક્ચરમાં મેં એવી રીતના બતાવ્યું છે. You are crying. So ઓકે, ફાઇન. તમે પાણી પી લ્યો, ત્યાં સુધી અમે જાતે જ જરા તમારા ચિત્રને સમજવાનો પ્રયત્ન કરી લઈએ. કલર કોમ્બિનેશન જબરદસ્ત છે. યલોમાં પાછું એક કમળ બનાવ્યું છે તમે. ગોલોકધામનું તેજ છે, બરાબર ને? ગોલોકધામમાંથી જે એમ કહે છે ને ભગવાન કે મારું જે ધામ છે સ્વયં પ્રકાશિત છે. ન શશાંકો ન પાવક યદ ગત્વાના નિવતંતે તદ ધામો પરમમ. સો ગોલોકધામ અને એની સીડી બનાવી દીધી છે તમે આખી, બહુ સરસ. અને લોકો એમ જ એની સીડી ઉપરથી જઈ શકે છે. અને આજુબાજુમાં કેટલા બધા પ્રલોભન છે, પણ ક્યાંય રોકાતા નથી. સ્વર્ગલોક છે, બ્રહ્મલોક છે, ઇવન વૈકુંઠ પણ છે, પણ ભગવાનના ભક્તો ત્યાં રોકાતા નથી. હા, પેલું એક સનાતન ગોસ્વામીનું પુસ્તક છે ને, બૃહદ ભાગવતમમાં જે ગોપાલ બાલ જે છે એમની જર્ની વિશે આવે છે. તો ગોપાલ બાલ જે છે એ બધા આવી રીતે યાત્રા કરતા કરતા આ બધા લોકમાંથી પસાર થઈને 14 ભુવનોમાંથી પસાર થઈને છેવટે વૈકુંઠમાં પણ જાય છે. ત્યાં પણ એ ભગવાનને જોવે છે, પણ ત્યાં રોકાતા નથી, છે ગોલોકધામ સુધી જાય છે. સો આઈ થિંક ધીસ ઇઝ મેચિંગ ધેટ એક્ઝામ્પલ. બહુ સરસ માતાજી. અને then this side you have 4 regulative principles. ઓકે, આ બધું નહીં કરો તો સારા જપ થશે, તો મતકર્મ સારું થશે, બરાબર ને? 4 નિયમો જે છે એ આપણને સપોર્ટ કરે છે સારી રીતે જપ કરવા માટે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ને એમાં પણ આ તો પ્રજલ્પ નથી કરતા, એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ. કારણ કે આજુબાજુમાં આપણે એટલી બધી વાતો કરતા હોઈએ છીએ, એટલું બધું નોનસેન્સ ચાલતું હોય. સો ઓલ ધીસ થિંગ્સ કેન બી સ્ટોપ. તમારે આ બાજુમાં જે ચિત્ર છે એમાં બોટમમાં શું બતાવ્યું છે માતાજી? કેન યુ પ્લીઝ બ્રિંગ ઇટ ડાઉન? ચંદ્રલોક પણ છે. ઓહો, અને સૂર્યલોક પણ બનાવ્યું છે. હરે કૃષ્ણ. એટલે કે ચંદ્રલોક, સૂર્યલોક, કોઈ બી જેટલા બી લોક છે, જેટલા બી 14 લોક વચમાં જેટલા બી આવે છે, એનું કોઈનું બી મોહ હોતું નથી.
ફક્ત અને ફક્ત કૃષ્ણના શરણમાં જવા માટે જ એ લોકો વૈકુંઠ બી નથી જોતું, એ લોકોને વૈકુંઠ લોક બી નથી જોતું. જે ભગવાનના જે પરમ ભક્તો હોય છે એ લોકોને ફક્ત અને ફક્ત કૃષ્ણ જ્યાં હોય, ભલે કૃષ્ણ કયા બી લોકમાં હોય, કૃષ્ણ જ્યાં હશે ત્યાં જશે એ લોકો. એટલે અને એના માટે આ હરે કૃષ્ણ મહામંત્ર છે જે એની એ કરવું પડે અને આગળ જાય છે. ઓકે, નાઇસ. સો મોસ્ટ એટ્રેક્ટિવ આખું જે તમે બનાવ્યું એમાં મને લાગે છે એક તો સાવ નાના જે શ્રી કૃષ્ણ છે ને એ પેલા રાધા રમણ જેવા લાગે છે. 8 અંગો વાંકા 8 શાલિગ્રામ શિલા મળીને જે બની જાય, અને એક પેલા શેષનાગ બહુ જબરદસ્ત લાગે છે. શેષનાગ એકદમ નાના શોર્ટમાં. ઓકે, થેન્ક યુ માતાજી, વન્ડરફુલ. થેન્ક યુ પ્રભુજી, તમે એક્સપ્લેન કર્યું ને એટલા માટે થેન્ક યુ. લેટસ ચાલો જયેન્દ્ર પંચાલ પ્રભુ હરિબોલ અને આરતી માતાજી. આરતી માતાજી હરે કૃષ્ણ. ચાલો પ્રભુજી, બહુ સમય નથી મળ્યો. તમારા ચિત્રમાં તો તાકાત જ આવશે, હું પહેલાથી જ કહી દઉં. ના, મેં ભક્તનું જ લીધું છે. એમાં એ લીધું છે કે એક કીર્તન યાત્રા પર નીકળ્યા છે. ઓકે, સંકીર્તન બહુ સમય નતો એટલે એવી રીતે રીતે કરી દે પ્રભુજી. આ તમે શોર્ટ નોટિસમાં ગઈ વખતે હતા નહીં તમે, એટલે ફર્સ્ટ ટાઈમ આટલામાં તમે બનાવી છે. વેરી નાઇસ પ્રભુ. સો મૃદંગમ ઇઝ ધેર અને કરતાલ ઇઝ ધેર. હા, બહુ સરસ. સંકીર્તન મહાયજ્ઞ કી જય. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. તો આના માટે કરે જ જોઈએ કે શોર્ટ નોટિસમાં પૂર્વ તૈયારી વગર કંઈક કરવાનું હોય તો ઇટ નીડ્સ લોટ ઓફ કરેજ. ચાલો આરતી માતાજી, પછી ફોલોડ બાય શોભા માતાજી, ફોલોડ બાય વિલાસ વિસ્ફુતે પ્રભુ. 3 હેન્ડ રેસ થઈ ગયા છે. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ના પ્રભુજી, કૃષ્ણ છે, કૃષ્ણ ભગવાન જ છે અને અર્જુનજી છે ડ્રો કર્યા છે. એટલે આમાં ત્રણેય વસ્તુ આવી જાય છે. એક તો પેલું છે સર્વભૂતેષુ, મતલબ કે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ, એટલે કે અર્જુનજીને દુર્યોધન માટે બિલકુલ પણ દ્વેષ નહોતો કે દુશ્મનાવટ નહોતી, એને તો યુદ્ધ પણ નહોતું કરવું, અને એટલે એને બધા સાથે મૈત્રી ભાવ જ હતો. પછી બીજું જે છે એ સંગવર્જિતા, એટલે કે સંગવર્જિતા મતલબ કે સકામ કર્મ કરવા અને માનસિક તર્કના સંસર્ગ દોષથી રહિત થવું. એટલે કૃષ્ણ ભગવાને અર્જુન દ્વારા આપણને બધાને કહ્યું છે કે આપણે કોઈથી સંસર્ગ દોષ ન થવું જોઈએ આપણે, અને સકામ કર્મમાં ન પુરાવાયેલું રહેવું જોઈએ. અને ત્રીજું જે છે એ મત પરમ એટલે કે મને પરમ માન, એટલે અર્જુનજી છે એ કૃષ્ણ ભગવાનને જ શરણે જાય છે અને એમની પોતાના ગુરુ બનાવે છે, અને શિષ્ય તરીકે એ કૃષ્ણ ભગવાનના ચરણે પડે છે અને આ રીતે નમન કરે છે. તો આ પહેલું છે પિક્ચર. પછી આ બીજું જે છે એ એકચ્યુઅલી મદ ભક્તનું જ છે. હરે કૃષ્ણ. દેખાય છે ને પ્રભુજી? દેખાય છે. ઓકે, દેખાય છે. એકચ્યુઅલી તો એમાં શું છે બીજા પિક્ચરમાં? એટલે એમાં પણ જેમ કે માતાજી છે સવારમાં મંગલા આરતી કરે ત્યારે પશ્પમ પુત્રમ ફલમ તોયમ એ જે ધરાવે છે કૃષ્ણ ભગવાનને, એનું ચિત્ર બનાવ્યું છે કે એ મદભક્તનું જ છે. અને ત્રીજું પણ એ એક જ છે જે મેં પહેલા બનાવ્યું હતું. માતાજીએ પણ એક બનાવ્યું હતું એવું જ છે. એ 3 ભક્તો છે, કીર્તન કરે છે, ચેન્ટિંગ કરે છે અને આ રીતે ભગવાનની સેવામાં પરોવાયેલા રહે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જરા અર્જુન વાળું ચિત્ર બતાવો ને. બહુ સરસ બનાવ્યું છે અર્જુન વાળું. કોઈએ હા, ઓકે, મુગુટ પહેરાયો છે અને નીચે બેસેલા છે, લડવું નથી. અચ્છા, આમાં તમે જે આ એક્ઝામ્પલ આપ્યું ને એ યુનિક છે. સર્વભૂતેષુ, દરેકના હૃદયમાં રહેલા છે, અને નિર્વૈર એટલે દુર્યોધનની સાથે પણ એમને વેર નથી, નહીં તો લડવાની ના પાડે. આ એક્સપ્લેન કરો ત્યારે ખબર પડે. બહુ સરસ. યસ માતાજી. કે એને બીજાના પ્રત્યે વેર નથી, અને સંગ વર્જિત મત પરમ એટલે ભગવાનને પરમ માનીને એમના શરણે આવે છે. વેરી વેલ એક્સપ્લેન માતાજી, વેરી વેલ એક્સપ્લેન. અને ચિત્ર પણ બહુ સરસ છે અર્જુનનું. ઇનફેક્ટ મૂછ વાળા અર્જુન છે કે શું? મને દેખાતું નથી. ઓકે, ઓકે, સરસ. બાણ બનાવ્યું છે, તીરનું ભાથું છે. ઓકે, થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. ચાલો શોભા માતાજી. ટીચર્સ બધા માસ્ટર્સ હોય છે. એમને ચિત્ર પણ ફાવતું હોય ને સમજાવતા પણ સારું ફાવે. ના પ્રભુજી, મને
પ્રભુજી મને ચિત્ર આવડતું જ નથી. ના આ તો ખાલી કહું છું. દાખલા તરીકે આ આપણે આરતી અગાડા માતાજી છે ને, એ બી બાય પ્રોફેશન ટીચર છે અને પ્રીચર પણ છે. એટલે ટીચર વત્તા પ્રીચર જો ભેગું થઈ ગયું ને, તો એ કોમ્બિનેશન એવું હોય કે that is really wonderful. યસ માતાજી, જો તમે ચાલનો જબરદસ્ત કર્યો છે. વેરી નાઇસ. રોજ કરું છું પ્રભુજી. સોરી, આજે અહીંયા આગળ આ સ્પોટલાઇટ થઈને એટલે દેખાયું. જોઈને જ ભગવાન યાદ આવે. હરી બોલ. હવે મને બહુ આવડતું તો નથી, કેમેરો હું ટ્રાય કરું છું. દેખાય છે ચિત્ર પ્રભુજી? આ ચિત્ર દેખાય છે ને, ઘણું ડિટેલિંગ કર્યું છે ને તમે તો. 5 ક્લાઉડ બનાવ્યા છે ને, 5 ક્લાઉડમાં કંઈક અલગ અલગ છે. એટલે મેં ઉપર આખું ચિત્ર છે, એમાં ઉપર પેલા શ્લોક લખ્યો છે. કયો શ્લોક છે? બોલપેન થી શ્લોક આપણો જ 11.55 વાળો શ્લોક લખેલો છે. બરાબર છે. દેખાય છે? હા, બહુ સરસ અક્ષર તમારા સુંદર છે ભાઈ. એટલે શ્લોક લખ્યો છે પેલા, પછી બહુ મને કઈ બહુ ખબર નહોતી પડતી, એટલે મને જેવો આઈડિયા, હા થોડું દોર્યું છે ને, સમજાવતા બહુ નહીં આવડે. એક કીર્તન કરતા આપણા પ્રભુજી દોરેલા છે, એમાં મેં એવું લખ્યું છે કે કૃષ્ણ ભાવના પરાયણ કીર્તન સતત કીર્તન કરે. પછી બીજું છે એમાં છે મત પરમ, જેને મન જીવનનો સર્વોપરી ધ્યેય ભગવત ધામમાં પહોંચવાનું હોય છે, એટલે સતત કીર્તન કરે છે, માળા લઈને બેઠા છે. એક પ્રભુજી દેખાય છે કે? બરાબર દેખાય છે. ચાલો વાંધો નહીં, થોડું હેઝી થાય છે, પણ તમે કેમેરો એક જ જગ્યાએ રાખશો ને તો બરાબર દેખાય છે. મને નથી ખબર પડતી એટલે હું સેજ ફેરવું છું. દેખ પછી આ માતાજીએ જે દોર્યા હતા ને 3 ઓલા છોકરા, એ નાના બાળકો જે કીર્તન કરતા હોય, એ માતાજીને મેં કીધું તું મને ફાવતું નથી, તો તમે દોર્યું હોય તો સેજ મને મોકલો. એને મોકલી, એમાંથી જોઈને મેં કર્યું. હું તમને સાચી વાત કરી દઉં છું પ્રભુજી, મને ખરેખર નથી આવડતું. આ તો કોપી કેસ થઈ ગયો. એ જે લાગે પ્રભુજી, પણ સાચું બોલું છું, બીજું કઈ નહીં. અને બીજું મને કઈ બહુ દોડતા નહોતું આવડતું, એટલે થોડું મેં કર્યું હતું. બાકી ફિનિશિંગ ને એવું બધું નીચેનું રાઈટ સાઈડ નું પિક્ચર સમજાવો ને, એ જરા નથી સમજાતું. નીચે શું છે રાઈટ સાઈડમાં? એ સંઘ વર્જિતાનું છે. એકમાં 2 જણા સામે ફાઇટિંગ કરે છે ને, બોલતા હોય છે, અને આ બાજુ છે કૃષ્ણ ભક્તોનો સંઘ થાય, તો તમે આવી રીતે ઓલું ફાઇટિંગ ને બધું બંધ થઈ જાય છે ને, સ્વભાવમાં પરિવર્તન આવી જાય છે. સંઘ વર્જિતા, હા એનું છે. દિમાગ લગાવ્યું તમે તો. ઓકે. વચ્ચે તિલક છે, બરાબર ને? 2 ફોટાની વચ્ચે તિલક. હા, વચ્ચે તિલક દોર્યો છે. ઓકે. દેખાયું? હા, દેખાયું. બરાબર. હા, એટલે એકમાં 2 જણા સામે લડે છે. એ લોકો નાસ્તિક છે, અને આ બાજુ છે ઈ કૃષ્ણ ભક્તો છે, એ બંને સાથે છે. હા, હરી બોલ. હે ભાઈ, તમે બધાને એક સામાન્ય સૂચના, કૃષ્ણ ભક્તોને મૂછ વગર ના દોરવા. હા, હરી બોલ. ભગવાન પ્રભુજી, મેં ખાલી અર્જુનજીને મૂછ વાળા શીલા પ્રભુપાદ ડાયરેક્શન પ્રમાણે, જસ્ટ લાઇટર પોઈન્ટ ઓફ વ્યૂ. ચાલો હજી એક સમજાવવાનું બાકી છે આ લેફ્ટ સાઈડ નું. હા, એક છે ને, એ કીર્તન કરતા હોય છે બહાર બગીચામાં બેઠા 4 જણા, ઘરના 4 જણા, એમાં એક જણા મગ્ન થઈ જાય છે, તો ઉભો થઈને કીર્તનમાં નાચવા માંડે છે. એ રીતનું એક ચિત્ર છે. શું વાત છે, હરી બોલ. એક્સ્ટેટિક કીર્તન છે માતાજી. વાવ. બસ પ્રભુજી, વધારે સમજાવતા નથી આવડતું. ના, પણ ઘણું બધું તમે ટૂંકમાં ઘણું કવર કર્યું. 5 ચિત્ર અલગ અલગ બનાવ્યા છે. હરે કૃષ્ણ. વેરી નાઇસ. એક જ મિનિટ, તમે હમણાં ચિત્ર રાખજો. 1 મિનિટ, હું જરા જોઈ લઉં ને. ઓકે. ફોટો મોકલી દઈશું. હા, મૂકી દેજો ગ્રુપમાં, પોસ્ટ કરી દેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અક્ષર તમારા ઘણા સારા છે. તમારા પાસે લખાણની સેવા લેવા જેવી છે. હા, કઈ લખવું હોય તો તમને આપી દેવાનું. પ્રભુજી, ભાગવતમ શરૂ થયું ત્યારથી અધ્યાય 1 થી મેં બનાવેલો છે ચોપડો. સુગડ અક્ષર છે. સરસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. વિલાસ વિસ્મૃતે પ્રભુ. હરી બોલ. હરે કૃષ્ણ.
વિલાસ પ્રભુ સૂટ પહેરીને બેઠા છે, ઓફિસમાં મીટિંગમાં નથી બેઠા ને? અરે ના, સૂટ નથી, આ તો પેલું ઠંડી લાગે બહાર ગયો ને એટલે. ઓકે, આમાં કેવી રીતે જોવા દેખાય? આમાં હા, મોટો હાથી દેખાય છે ને. બાકી હરી બોલ, ગણપતિ બાપ્પા મોરિયા. શું છે સર્વભૂતેષુ કોન્સેપ્ટ? એટલે કે જે પેલું આપણે 5.18 છે ને, વિદ્યા વિનય સંપન્ન, એનો બી રેફરન્સ લેવાય કે ડિવોટી જે છે ઇરરિસ્પેક્ટિવ ઓફ ધ આઉટર કવરિંગ, એ અંદર રહેલા પરમાત્માને જ જોવે છે. એટલે બધા પ્રત્યે મૈત્રી ભાવ રાખે છે અને વિધાઉટ દ્વેષ. એ રીતે સર્વભૂતેષુ. તો શું શું છે તમારા ચિત્રમાં? એક તો હાથી સમજાઈ ગયું, પછી હાથી છે, પછી ચકલી છે, સ્પેરો છે, પછી પેલું એક નાનું જીવડું બગ છે કે ને, એક નાનકડું, પછી સ્નેઇલ છે એક. થોડું ઝૂમ આઉટ કરો ને, થોડા દૂર રાખો તો બધા દેખાય. નહીં તો અત્યારે 2-3 જ દેખાતા હતા. ઓહો, ઘણી બધી વસ્તુઓ છે આમાં તો. બતક પણ છે. હા, બતક છે, ચકલી છે. સેન્ટરમાં કોણ છે? સેન્ટરમાં એક આપણા ડિવોટી સાધુ છે. એટલે મતલબ ડિવોટી હોય કે એકચ્યુઅલી ગાય પણ હતી, પણ ગાય પછી પાડવાનું એની પડ્યું. હાથી જગ્યા રોકી લીધી હાથીએ. અરે બોલ. ઓકે, કૂતરો પણ છે નીચે. એટલે જળચર, સ્થળચર, મતલબ મનુષ્ય ઇરરિસ્પેક્ટિવ ઓફ ધ કાસ્ટ. અને રાઈટ સાઈડ ના કોર્નરમાં શું છે? રાઈટ સાઈડમાં એક નીચે અરે એ કૂતરો છે, ડોગ. ના, કૂતરાની સામેની સાઈડ. કૂતરાની સામેની સાઈડ સ્નેઇલ છે. સ્નેઇલ એ નથી દેખાતું. જરા નજીકમાં લઈ જાઓ ને. દેખાય? હા, ઓકે. હજી થોડું સેન્ટરમાં લાવો. ઓકે, સ્નેલ બનાવ્યું છે. વેરી નાઇસ. અને એક વ્યક્તિ ઉભો છે. એટલે સોપાકે ચંદાળ બનાવ્યો છે. એટલે એની દ્રષ્ટિ ઇરરિસ્પેક્ટિવ લર્નેડ પર્સન હોય એમાં બી ભગવાન જોઈએ, અને બીજા કોઈ પણ સ્પીસીસ માં પણ ભગવાન જ જોઈ. મતલબ દ્રષ્ટિ સર્વભૂતેષુ, there is no differentiation. એકચ્યુઅલી 5મા અધ્યાયનો છે પેલો 5.18 શ્લોક. ધીસ ઇઝ વેરી ગુડ પ્રભુ. જો ભગવદ ગીતાના અધ્યાય, અલગ અધ્યાયોને કનેક્ટ કરી શકવા ને, ઇટ ઇઝ અ નેક્સ્ટ લેવલ. હે ને? એટલે અલગ અધ્યાયની ઇન્ફોર્મેશન જેવી રીતે આપણે લેવલ 3માં જે કોઈએ વ્યવસ્થિત લેવલ 3 કર્યું હોય એમને ખ્યાલ હશે. આપણે થીમ સ્ટડી કરીએ છીએ, રાઈટ? બધાએ પ્રેઝન્ટેશન કરવાના હોય છે થીમ પર. તો એ થીમમાં આવે કે એ થીમ બધા અલગ શ્લોકોમાં ક્યાં આવે છે. વેરી ગુડ પ્રભુ, વન્ડરફુલ. તો એકચ્યુઅલી મારું ચિત્રકામ આટલું સારું નથી, એટલે મેં થીમ આપ્યું મેડમ ને. મગુ ભાઈ તું આ રીતે ચિત્ર દોરે, એટલે મેં નથી દોર્યું ખરેખર, ઓનેસ્ટલી સ્પીકિંગ. નહીં તો હું તમારા જે હાથીનું ચિત્ર છે ને, મેં આવું ક્યારે નથી જોયું. એટલે આઈ વોઝ ટુ કોમ્પ્લિમેન્ટ યુ ફોર એલિફન્ટ એટલીસ્ટ. એમાં નાનો જે સ્ટાર છે ને, એ ભગવાન, એટલે આત્મા જે છે ને, એ આપણે ભગવાન એ બતાવેલા, સુપર સોલ. એ વચ્ચે સેન્ટરમાં બધામાં સ્ટાર છે એમ ને? બધામાં સ્ટાર છે. એ પરમાત્મા અથવા એ કહી શકાય. સો કોમ્પ્લિમેન્ટ્સ ટુ માતાજી ઓલ્સો. વન્ડરફુલ. એકચ્યુઅલી મારે વચ્ચે પેલો એક સર્વિસ કરવા વાળો આવેલો, એટલે મારે ત્યાં જવું પડતું હતું. એટલે પછી મેં એને પ્રોજેક્ટ આપી દીધો. તો હવે તમારે તમારા હાથી બનાવીને ગ્રુપમાં પોસ્ટ કરવો પડશે. એટલે અમને ખબર પડે કે એ કેટલો મોટો હાથી છે ને આ કેટલો મોટો છે. વીલ હેવ ટુ કમ્પેર. વેરી નાઇસ. સો વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિહસ્તિની સુનિચૈન સ્વપાકે ચ પંડિતા સમદર્શિની. બહુ સરસ. તો બધામાં એને પરમાત્મા દેખાય છે. ટ્રીટમેન્ટ અલગ છે, પણ અન્ડરસ્ટેન્ડિંગ સેમ છે. યસ, વેરી ગુડ પ્રભુ. સર્વભૂતેષુ એક જ શબ્દ લઈને જુઓ કેટલો ડિટેલમાં કોન્સેપ્ટ સમજાવ્યો છે. હવે લાઈફ ટાઈમ કદી સર્વભૂતેષુ ના ભૂલાય એવી સરસ સમજાવ્યો છે. વેરી નાઇસ પ્રભુ, થેન્ક યુ. ચાલો, યસ, વિથ અ શોર્ટ નોટિસ અગેન. જયેન્દ્ર પ્રભુ અને વિલાસ પ્રભુ માત્ર આજની જ નોટિસ ઉપર બનાવ્યું છે. ધ પાર્થ પ્રભુ, હરી બોલ. પહેલા તો તમારો કેમેરો ઓન કરવો પડશે. કેટલા વાગી ગયા છે? નાઉ યુ આર આઉટ ઓફ યોર મીટિંગ. યસ પ્રભુ, એક જ મિનિટ. કેમેરો ઓફ, નોટ અલાઉડ. હરી બોલ. યસ પ્રભુ. અલ્પા ગોર માતાજી, કેમેરો ઓફ, નોટ અલાઉડ. હરી બોલ. જે કોઈ પણ કેમેરો ઓફ લાગે એના માટે આપણે હરી બોલ બોલવાનું છે ને. ચાલો, યસ, ચાલો પ્રભુ, બતાવો. એક જ મિનિટ પ્રભુ, હું સ્ક્રીન શેર કરું છું. ઓકે. હા, ઝૂમ કરો ને જરા. હા,
તમે ફોટો પણ પાડી લીધો અને ફોટો પાડીને લઈ પણ લીધો. હા, સ્ક્રીન પર. ટેકનો સેવી પર્સન છો તમે. યસ પ્રભુ, દેખાય છે બરાબર? હા, હવે સમજાવો. દેખાય તો છે પણ સમજાતું નથી. હવે તમે સમજાવો તો ખબર પડે. આ ફોટો છે પ્રભુ 19 સપ્ટેમ્બર 1965 ન્યુયોર્ક પોર્ટ ઉપરનો. શ્રીલા પ્રભુપાદ જયારે અમેરિકા પહોંચે છે જલદૂત નામના જહાજથી. અને શ્રીલા પ્રભુપાદ છે, એમના હાથમાં બેગ છે, એક હાથમાં છત્રી છે, બીડ બેગ છે, અને ચેન્ટિંગ કરતા કરતા નીચે ઉતરે છે. આનું બેકગ્રાઉન્ડ એવું છે કે આપણે બધાને ખબર જ છે કે એમના ગુરુજીનો આદેશ હતો કે પાશ્ચાત્ય દેશમાં જઈને તમે ઇસ્કોન જે આપણું કૃષ્ણ કોન્શિયસનેસ છે એનો પ્રચાર કરો. તો ઇવન એની લેટ 60s માં આખું જીવન એમણે જયારે પોતાનું એકદમ જેને કહેવાય કે ભક્તિમાં ગાળ્યું હતું, પણ તેમ છતાં હજી પ્રેક્ટિકલી જોવા જઈએ તો એમનો કન્સેપ્ટ જે હતો ગુરુનો આદેશ નતો કરી શક્યા. એટલે આટલું બધું હાર્ડશિપ સહન કર્યા પછી 1.5-2 મહિનાની જર્ની કર્યા પછી પેલું પોર્ટમાં એમને આગબોટમાં 2 વખત એટેક પણ આવે છે. એ બધું કર્યા પછી પણ એ છેલ્લે પહોંચે છે યુએસએ. અને ત્યાંથી એને જે જર્ની છે એને વોયેજ ઓફ કમ્પેશન નામ આપ્યું છે. આપણા ઇસ્કોનના બુક્સમાં મેં ક્યાંક વાંચ્યું હતું. અને આ જલદૂત નામનું એમનું જે પેલું જહાજ છે બોમ્બે ટુ ન્યુયોર્ક, અને બેકગ્રાઉન્ડમાં પાછળ પેલું ન્યુયોર્કનું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી છે. અને મદભક્તનું આનાથી બેસ્ટ એક્ઝામ્પલ તો શું હોઈ શકે, મતલબ પ્રભુપાદ, શ્રીલા પ્રભુપાદ જેવું. એટલે ધીસ ઇઝ માય પિક્ચર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. વેરી નાઇસ પ્રભુ. થોડું ફરીથી શ્રીલા પ્રભુપાદ ઉપર ઝૂમ કરો. શ્રીલા પ્રભુપાદને જોઈએ. સો વેરી નાઇસ. ઓકે. તમને યાદ છે છત્રી પણ છે એમની પાસે, અને એમની બેગમાં શું છે પ્રભુ ખબર છે તમને? પ્રભુ બધું જે સ્ક્રિપ્ચર્સ નું એમણે કર્યો તો એ બધું બુક્સ નું મેન્યુસ્ક્રિપ્ટ હતી ને? ભાગવતમ એક જ હતો ને. હા, ભાગવતમ લઈ ગયા હતા એ. વેરી ગુડ પ્રભુ, વેરી નાઇસ. આઈ થિંક બહુ જ સરસ રીતે તમે વ્યક્ત કર્યું છે મદ ભક્તનું એક્ઝામ્પલ. રિયલી આનાથી વધારે સારું શું હોઈ શકે. અને યુ કુડ ડ્રો વન્ડરફુલ જલદૂતા ઉપર જરા ઝૂમ કરો ને. હવે લેટેસ્ટ સી જલદૂતા. વેરી નાઇસ. ચીમની પણ બતાવી છે અને એનો સડ પણ છે. ઓકે, એક બાજુ બોમ્બે છે, એક બાજુ ન્યુયોર્ક છે. ઓકે, જલદૂતા ડાયરીઝ. ઓકે, રાઈટ સાઈડમાં આવી જાઓ. ઓકે, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. ઓકે, અને ડેટ કઈ છે? આઈ ડુ નોટ રિમેમ્બર, એટલે યાદ રહી જાય એનો પ્રયત્ન કરું છું. 19 સપ્ટેમ્બર 1965. શ્રીલા પ્રભુપાદ એ દિવસે ઉતર્યા હતા અમેરિકામાં. હાજી પ્રભુ, ન્યુયોર્ક પોર્ટ ઉપર ઉતર્યા એ દિવસે. ઓકે, હરી બોલ. શ્રીલા પ્રભુપાદ અમેરિકા. જી પ્રભુ, એમણે ઓગસ્ટમાં એમની જર્ની જે છે ચાલુ કરી હતી. આઈ થિંક 25 ઓગસ્ટ ના ચાલુ કરી હતી ઓર સમથિંગ. અને પછી આટલા દિવસે પહોંચ્યા અને રસ્તામાં એમને જે આપણને ખ્યાલ છે બધાને એટેક પણ આવે, હાર્ટ એટેક આવે. હરી બોલ. અને એના ઉપરનું એક પેલું બહુ સરસ ભજન પ્રભુપાદે બનાવ્યું છે. હું તમારી કઠપુતળી છું, જીવાડવી હોય તો જીવાડો. એનું ભજનનું નામ આવડે છે તમને? ટાઇટલ? ના પ્રભુ, મોઢે યાદ નથી પ્રભુ. તમે કીધું એટલે મને જસ્ટ સ્ટ્રાઇક થયું કે આઈ હેવ હર્ડ ઇટ. બોરો કૃપા વાળો પ્રભુ. હા, હરી બોલ. તમે ગાયું તું એકવાર જિગ્નેશ પ્રભુ. કોઈલે કૃષ્ણ પૂરો કૃપા કોઈલે કૃષ્ણ અધમેરા ગતિ ગીલા ગીલા અધમેરા પ્રતિ બોરો કૃપા કોઈલે કૃષ્ણ. બહુ સરસ. થેન્ક યુ વેરી મચ. વન્ડરફુલ. મને યાદ આવી ગયું, આપણે ગુજરાતીના નવી બેચ ચાલુ કરી હતી ત્યારે એક જલ્પા પરમાર માતાજી આવતા હતા, ડોક્ટર, રાઈટ? હમણાંથી તો બિઝી થઈ ગયા છે, એમને ટ્વિન્સ છે થયા છે. પ્રભુ અમદાવાદ આવ્યા હતા પ્રભુ, નામનિષ્ઠા પ્રભુ. હાજી, ત્યારે મળ્યા હતા અમને. સી ઇઝ એકચ્યુઅલી બાય પ્રોફેશન ઓલ્સો સી ઇઝ અ ડોક્ટર કમ સિંગર. એટલે સી સિંગ. અને એમને ગાયું હતું ક્લાસમાં. એ વખતે બધા નવા પાર્ટિસિપેટ હતા ને, બધા કે આના લિરિક્સ આપો ને, કે લિરિક્સ આપો ને. સાંભળે તો મેં અમારા ભક્તિ વૃક્ષમાં પણ પ્રભુ એમને આપણે બોલાવ્યા હતા માટે. બોરો કૃપા માટે. બહુ જ સરસ. અને જિગ્નેશ પ્રભુએ પણ એકવાર ગાયું હતું ને, બહુ સરસ ગાયું હતું. આઈ ડોન્ટ રિમેમ્બર એમાં આપણા ભક્તિ શાસ્ત્રીમાં ગાયું હતું કે બીજા કોઈ ક્લાસમાં હતું, આઈ ડોન્ટ રિમેમ્બર.
ના લેવલ 1 ના ના લેવલ 1 માં ગાયું હતું. લેવલ 1 માં ગાયું હતું. લેવલ 1 માં તો તમે એક વખત મંગલા આરતી ગાઈ હતી કે આ પણ ગાયું હતું? આ પણ ગાયું હતું. ઈ ગાયું હતું ને આ ગાયું હતું પ્રભુજી, બે ગાયા હતા. ઓહો, વન્ડરફુલ. એકચ્યુઅલી તો આ ભજન સાંભળીએ ને એટલે આપણને આમ ખબર નહીં પ્રભુપાદને જે પરિસ્થિતિમાંથી પસાર થયા હશે એ આપણને આમ થોડોક ચિતાર મળે હે ને. બહુ સરસ. થેન્ક યુ પ્રભુ. Very nice example of મત ભક્ત. Who other than Srila Prabhupada? Who other? Nobody else, right? અને તો આપણે બધા એ જ પેલા, હું તો ઠીક છે મારા પોતાના તો વિચાર, હું એ જ કીડાની જેમ ફરતો હતા અને થોડીક કંઈક આશાનું કિરણ જે છે એમની કૃપાથી આવ્યું છે. વી આર સો બ્લેસ્ડ. અને આપણા બધાની જવાબદારી છે એટલા માટે, આપણામાંના પ્રત્યેકની જવાબદારી છે કે એમનો મેસેજ, એમનું પુસ્તક, એમનું હરે કૃષ્ણની જે પહોંચાડવાની ઈચ્છા છે એના માટે આપણે આપણા જીવનનો એક સેકન્ડ વહાવી દઈએ. યસ, ઓવર ટુ યુ. પ્રભુ હજી એક છે, 2 ચિત્ર બનાવ્યા હતા. ઓહો હો, હરી બોલ. આને પ્રભુ એક્ઝામ્પલ આને તમે પેલામાં લઈ શકીએ આપણે. ઇસ્કોન મેંગ્લોર આપણું ઝૂમ ક્લાસ છે. હા, એક જ મિનિટ. હા, બોરો કૃપાનું બીજું નામ શું છે? માર્કંડે માર્કીને એવું કંઈક છે પ્રભુ. માર્કીને. હા, માર્કીને. હું જોઈને કહું પ્રભુ હમણાં તમને. હા, ચલો ઓવર ટુ યુ. સોરી પ્રાર્થ પ્રભુ. નો યસ પ્રભુ. બીજું ચિત્ર છે પ્રભુ કે આપણે શું કરી શકીએ પ્રીચિંગ એપ્લિકેશન. તો આપણું એક સ્ક્રીન છે, ઝૂમ ક્લાસ ચાલી રહ્યો છે. ઓકે, સમજાવો કઈ ખબર નથી પડતી હવે આને કેવી રીતે કનેક્ટ કરવાનું શ્લોક સાથે. ઇસ્કોન મેંગલુરુ જે છે બરાબર, ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતાના બધા અલગ અલગ કોર્सेस છે. તો એવો એક ભક્તિ શાસ્ત્રીનો ક્લાસ ચાલી રહ્યો છે અને પ્રીચર જે છે આવી રીતે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ જે છે એમાંથી પ્રીચિંગ કરે છે. અને ખાલી એક ઝૂમ સ્ક્રીન છે, બીજા બધા પાર્ટિસિપેટ્સ છે આ બાજુ. અને આને કનેક્ટ કર્યું છે જે 18.68 ને 69 જે ભક્તનું એક એક્ઝામ્પલ જે છે એમાં ય ઇદમ પરમમ ગુહ્યમ મદભક્તેશ્વ વિધાસ્યતિ ભક્તિમયી પરામ કૃત્વા મામે વૈશ્યતે સંશય. એટલે કે જે મારું જે આ જ્ઞાન છે બીજા લોકો સુધી પહોંચાડે છે એ પરમધામને પ્રાપ્ત કરે છે, મારી પાસે આવે છે, એમાં કોઈ જ સંશય નથી. નચ તસ્માન મનુષ્યેષુ કશ્ચિનો પ્રિય કૃતમ ભવિતા ન ચ મે તસ્માન અત્ય પ્રિયતરો ભૂયે. એટલે એના કરતા વધારે પ્રિય મને કોઈ ભક્ત હતો નહીં, છે નહીં અને ભવિષ્યમાં થશે પણ નહીં. એટલે બેઝિકલી આપણા બધા ભક્તિ શાસ્ત્રી માટે છે કે વોટ ઇઝ અવર ડ્યુટી. તો આપણે જે છે જે પ્રભુપાદે જે આટલું સરસ જે આખું મિશન બનાવ્યું અને જેમ ગુરુ મહારાજ કહે છે કે વી વોન્ટ ટુ સી ધીસ મેની પ્રીચર્સ, એમ કે તમે કહ્યું ને કે 50% તો પ્રીચર્સ જ હોવા જોઈએ આખી પૃથ્વીમાં. તો નાઉ ધીસ ઇઝ જે ભક્તિ શાસ્ત્રીનો કોર્સ કરી રહ્યા છે એ બધાની આપણી ડ્યુટી એ છે કે આ ભગવાનનો જે મેસેજ છે એ આગળ ફેલાવો અને આવી રીતે ઝૂમના માધ્યમથી, ઇસ્કોન મેંગલુરુના માધ્યમથી આપણે ક્લાસ લેવાનો વધારે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. યસ. એપ્રોપ્રિએટ ટુ ઇસ્કોન મંગલુરુ. પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કી જય. નાઇસ, વેરી નાઇસ, ગુડ કોન્સેપ્ટ. હરે કૃષ્ણ. નવા જમાનાનો કોન્સેપ્ટ તમે લાવી દીધો. અમરીશ પ્રભુ, વેર આર યુ? તમે બતાવ્યો કે પ્રભુજી બહાર આવવું પડ્યું છે અત્યારના. એમ નહીં, મારે એકચ્યુઅલી ડ્રોઈંગ ને બધું ઘરે બનાવ્યું હતું પણ મારે બેસવામાં આવવું પડે, રીતે આઉટ ઓફ સ્ટેશન છું એટલે મળી ગયું એટલે ના રફલી દોરી દીધું છે, હું બતાવી દઉં તોય. એટલે જે મગજમાં આવ્યું એક તો જો એક અજામિલ નું જે હતું કે પછી પાછલી જિંદગીમાં એને એક મિનિટ કિનારે થઈને ડિવિટી કરી. એક મિનિટ પેલા થોડુંક ઝૂમ આઉટ કરો ને એટલે આખું પિક્ચર દેખાય. ઓહો, આ જસ્ટ એક પીસ મળ્યું છે એની અંદર મેં. ના, ઘણું સારું બનાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે જરા સમજાવો, ચાલો શું સમજાવો. એટલે અજામિલ છે, આખી જિંદગી તો એને બીજા ખરાબ કામ કર્યા પણ છેલ્લે તે ભગવદમય થઈ ગયો. એટલે એક જ મિનિટ, હાથમાં માળા છે, એમાં શિખા પણ રાખી છે. હલાવશો નહીં બહુ કેમેરો. હા, હવે દેખાયું બરાબર. એટલે હું એને કઈક જગ્યાએ સ્થિર કરવાનો ટ્રાય કરું. હા, નીચે મૂકી દો અને પછી કેમેરો રાખો. હા, એ હમણાં જ ના કરશો. હા, આ તો એની અંદર એ નાના કિડ્સ પણ છે ને આજુબાજુ, એટલે નો પ્રોબ્લેમ, સમજાવો તમે. હા, એના લીધે થઈને પાછલી જિંદગીમાં પણ કૃષ્ણમય થઈ જાય છે. માળા ને બધું કરતા હોય છે ડેલી. તુલસી કે ક્યારો બતાવેલો છે, નદી કિનારે રહીને ભગવાન એ કરે છે. તો સ્પેશિયલી વિષ્ણુ દૂતો એને લેવામાં આવે છે. એટલે શ્લોકના અંતમાં કીધું છે કે આજે મદ ભક્ત મદ કર્મ ને જે છે મારા પરાયણ થાય છે તો મારી સીધો મારી જોડે આવી જાય છે. એટલે સ્પેશિયલ વિષ્ણુ લોકમાં એને સ્થાન મળે છે. ઓ હરિ બોલ. જો આમાં તમે વિમાન સરસ બનાવ્યું છે. હે,
વૈકુંઠનું વિમાન છે અને વિષ્ણુ દૂત પણ બનાયા છે. વિષ્ણુ દૂતને 4 હાથ પણ બતાયા છે, રાઈટ તમે કે નહીં? રાઈટ પ્રભુજી. એકના તો દેખાય છે, બીજા બે ના નથી દેખાતા, પણ વેરી ગુડ ડેપિક્શન. અને હરિદ્વાર છે, ગંગાજી છે, રાઈટ, અને હા દેખાયા 4 હાથ છે, બરાબર છે પ્રભુ, વેરી નાઇસ. સો મત ભક્તમાં તમે એક્ઝામ્પલ લીધો છે અજામિલનો. અજામિલો અપી, રાઈટ. અજામિલ જો પવિત્ર થઈ શકતો હોય, એને એક મોકો મળી શકતો હોય, તો પ્રભુપાદ કહે છે ને કે આપણે બધા અજામિલની કમ્પેરમાં કાંઈ નથી, એટલે આપણા માટે હોપ છે. વી હેવ એન હોપ. સો વેરી ગુડ એક્ઝામ્પલ. હોપિંગ અગેન્સ્ટ ધ હોપ. થેન્ક યુ પ્રભુ. વેરી નાઇસ, વેરી નાઇસ. અજામિલ એઝ એન એક્ઝામ્પલ ગીવ્સ અસ લોટ ઓફ હોપ. અજામિલનું કંઈ થઈ શકતું હોય તો મારું ને તમારું તો કંઈક થશે જ, એને. નાઇસ, થેન્ક યુ પ્રભુ. ચાલો, હુ ઇઝ ગોઈંગ ટુ એક્સપ્લેન નેક્સ્ટ? પ્રભુ આ મૂકજો તમે, આ જે રથ બનાવ્યો, પેલો વિમાન બનાવ્યું છે અને વિષ્ણુદૂત છે ને, પ્લીઝ પોસ્ટ ઇટ ઇન ધ ગ્રુપ. માર્કીને ભાગવત ધર્મ પ્રભુ. માર્કીને ભાગવત ધર્મ, માર્કીને ભાગવત ધર્મ, માર્કીને ભાગવત ધર્મ, માર્કીને ભાગવત ધર્મ, માર્કીને ભાગવત ધર્મ. 5 વાર તો બોલી જઈએ. અને ડેટમાં છે ને પ્રભુ 18 સપ્ટેમ્બર આવશે, 19 નહીં. અચ્છા, 18મી સપ્ટેમ્બરે ઉતર્યા છે. 18મી સપ્ટેમ્બર 1965. હા, ઓકે પ્રભુ, થોડું કરેક્શન જોઈ લેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, બાકી છે હજી કોઈને? ઘણા બધાને બાકી છે, પણ કોઈ હેન્ડ રેઝ કરતું નથી, એવું કેમ લાગે છે? અચ્છા, મીનવાઇલ પાર્થ પ્રભુ નવા પાર્ટિસિપન્ટ્સ પણ છે, એટલે તમે એટેન્ડન્સ લિંક વિશે સમજાવી દેજો હો ને, કે ભાઈ પછી આવશે નહીં ગ્રુપમાં લિંક. અને કોઈ પણ, મેં એકચ્યુઅલી વચ્ચે જોયું હતું લેવલ 3માં કે લેવલ 2માં એટેન્ડન્સની લિંક વોટ્સએપમાં મૂકવામાં આવી હતી. તો કૃપા કરીને તમે બધા બહુ એડવાન્સ પાર્ટિસિપન્ટ્સ છો તો એવું નહીં કરતા, કારણ કે વોટ્સએપ ગ્રુપમાં તો જે અંદર ઝૂમમાં ના હોય ને એ પણ હાજરી પૂરી શકે, એટલે એવું નહીં કરતા, બરાબર? અને બધાને જે બી નવા છે એમને વિનંતી કે આમાં જઈ અને એટેન્ડન્સ તમારે યાદ રાખીને કરી દેવાની, પછી એ નહીં થાય, ફરીથી તમને નહીં મળે. ક્લાસ પૂરો થશે ને એટલે લિંક પૂરી, પછી પાર્થ પ્રભુ કશું સોલ્વ નથી કરતા. ચેટ બોક્સમાં એટેન્ડન્સ લિંક અત્યારે મૂકી છે, ચેટ બોક્સમાં શેર કરી છે. હરે કૃષ્ણ. એટેન્ડન્સ લિંક મેં ચેટ બોક્સમાં શેર કરી છે, અત્યારે જ આપણે ફિલઅપ કરવાની છે, આફ્ટર ક્લાસ નહીં મળે. એ કલ્પના પટેલ માતાજીએ કઈ સમજાવ્યું કે નહીં સમજાવ્યું? બહુ ધ્યાનથી સાંભળી રહ્યા છે, પણ કઈ સમજાવ્યું એવું મને યાદ નથી. ચાલો, ટીચર્સ આર ગુડ એટ એક્સપ્લેનિંગ એન્ડ ડ્રોઈંગ. સો તમારી તબિયત સારી નથી લાગતી હજી, હે ને? આ તમે વૃંદાવનથી ઠંડીમાં જઈને આવ્યા ને ત્યારથી તમારી તબિયત બગડી છે. સો ઓકે, ઇફ યુ આર નોટ રેડી ધેન વી કેન આસ્ક સમબડી એલ્સ. કોનું બાકી છે? ચાલો, હજી બી મને તો આટલા કોન્સેપ્ટ જેટલા છે ને કદાચ મરતા સુધી યાદ રહેશે, એવા સરસ તમે બધાએ સમજાયા. બહુ સરસ, રિયલી વેરી નાઇસ. એની આગળનું પછી કૃષ્ણના હાથમાં છે, ત્યાં સુધી તો યાદ રહેશે. ચાલો, હુ ઇઝ નેક્સ્ટ? ના હોય તો તમે ના પણ કહી દો, એટલે આપણે આગળ જવાની ખબર પડે કોનું બાકી છે. પહેલી લાઈનમાં જોઈએ તો કલ્પના માતાજી નોટ રેડી, સીમ્સ અનવેલ. ઓકે, પાર્થ પ્રભુનું આવી ગયું છે, ગીતા સથવારાજીનું આવી ગયું છે, શ્રીમા સોની માતાજી ડીડ નોટ એક્સપ્લેન. જી પ્રભુજી, બાકી છે ને હું આ બધા, હા બાકી છે પ્રભુજી મારું, પણ હું આ બધા જોવામાં એટલું ઇન્ટરેસ્ટિંગ હતું ને કે મને થયું કે હું આ બધું મિસ કરીશ જો એમાં પરોવાઈ જઈશ તો, એટલા માટે. ના પ્રભુજી, હું લાસ્ટ ટાઈમ હતી નહીં, લાસ્ટ ટર્નમાં, તો મને કોન્સેપ્ટ ખબર નહોતો પ્રભુજી, સોરી. તમે તૈયારી કરી દો, ચાલો બનાવવાનું, હે ને? તમારે બતાવવું પડશે, હે ને? લેટ અસ ગો નેક્સ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બેલા માતાજી, ચાલો તમે બતાવો. મારું નામ નથી દેખાતું પ્રભુજી લિંકમાં. શું વાત કરો છો? એ પાર્થ પ્રભુ, મેં જોયું નથી, એટેન્ડન્સ લિંકમાં નથી. ક્યારના પાર્ટિસિપન્ટ છે, એટલે એમનું નામ તો હોવું જોઈએ.
પ્રભુ આઈ થિંક ફર્સ્ટ ક્લાસ છે એમનો, તેમ છતાં હું હા ફર્સ્ટ ક્લાસ છે પ્રભુજી. બેલાબેન શાહ છે નામ લખેલું. એ લાસ્ટ માં છે, તમે લાસ્ટ માં ચેક કરજો. એવું છે, મેં ટ્રાય કરે ના દેખ્યું મને. જોઈ લઉં. મારું પણ નથી દેખાય. ના તમારું નામ છે પ્રભુજી. આમાં બેલા શાહ છે માતાજી. હા હા એ મારું જ નામ છે પ્રભુ માતાજી. ના હવે પિક્ચર કોઈને બતાવવાનું છે કે નથી બતાવવાનું? ચાલો ઓકે, બેલા માતાજી નથી. હેતલ મિસ્ત્રીજી. પ્રભુજી મેં પહેલા જ બતાવી દીધું. સોરી સોરી. ઓકે, નેક્સ્ટ ઇઝ હુ? ઓકે, સોહિની માતાજી હેઝ કમ. મારું નામ નથી દેખાતું. હરે કૃષ્ણ. તમે બી નહીં બનાવ્યું હોય, બરાબર ને? જોવું છું સરસ બધું નેક્સ્ટ ટાઈમ માટે રેડી થઈ જાઓ. હરે કૃષ્ણ પ્રભુજી, મારું નામ નથી દેખાતું. માતાજી મારા લિસ્ટમાં તો છે, દેખાય છે. આપણે એવું હશે ને તો આફ્ટર ક્લાસ હું તમારી સાથે વાત કરીશ. કેચ એક વખત રિફ્રેશ કરશો તો થઈ જશે. અચ્છા, નહીતર ચેટમાં મેં જોઉં છું પણ નથી દેખાતું. અત્યારે એમની હાજરી પૂરી નાખો તમે, ચાલો. હાજી પ્રભુ. હા બસ. ઓકે, ફર્સ્ટ ટાઈમ છે. નહીં પ્રભુ, આમાં જ અહીંયા આગળ ઝૂમમાં નીચે નથી આવતું ચેટ કરીને? ના, મારે નથી આવ્યો પ્રભુ. નીચે CHAT ચેટ નથી લખ્યું? ચેટમાં મેં મારું નામ જોયું પણ નતું. ચેટમાં ચૂઝ ટ્રાય કર્યો તો બધાના નામ છે. હરે કૃષ્ણ પાર્થ લેપટોપ પર છું. એકચ્યુઅલી ન્યૂ પાર્ટિસિપન્ટ માટે આજનો દિવસ તમે હેલ્પ કરજો પાર્થ પ્રભુ. જી જી પ્રભુ, મેં આખો સ્ક્રીનશોટ લઈ લીધો છે કોણ કોણ હાજર છે, અને જેનું રહી ગયું હશે એનું ચેક કરી લઈશ. હા, અને પછી એક વખત એવું હોય તો મે બી નેક્સ્ટ ટાઈમ આપણે અડધો કલાક વહેલા મળીએ ને, તો વી કેન એક્સપ્લેન કે એ લિંક કેવી રીતે આવશે, એમાં શું શું ઇન્ફોર્મેશન ફિલ કરવાની છે. પ્રભુ જો ભક્તિ વૃક્ષના ક્લાસમાં આવી શકે ને ફ્રાઈડે, તો એમાં જ એક્સપ્લેન કરી દેશું જો બધા આવી શકે તો આપણો મેઇન ક્લાસનો ટાઈમ છે એ બચે, ઇફ ઇટ ઇઝ પોસિબલ. મેઇન ક્લાસમાં અડધો કલાક પહેલા કરશું, હે ને? ઓકે ઓકે પ્રભુ. બેટર છે કે ભક્તિ શાસ્ત્રીમાં રાખીએ. ઓકે પ્રભુ. ભક્તિ શાસ્ત્રીનું ભક્તિ વૃક્ષ છે ને, ઓકે, તમે એની વાત કરો છો, એમાં જે આવતા હોય એમાં તમે સમજાઈ શકો છો. એમાં પણ મેઇન ટાઈમ ના લેતા 1 કલાકનો, એ સિવાયનો ટાઈમ લેજો. જી જી પ્રભુ. એક્સ્ટ્રા ટાઈમ લેજો, પહેલા કે પછીનો, ધેટ્સ ઓલ રાઈટ. જી પ્રભુ. ઓકે ચાલો. આઈ થિંક નોબડી ઇઝ રિમેનિંગ. તો 11મા અધ્યાયની એક છેલ્લી સ્લાઇડ છે, એ આપણે જોઈ લઈએ. 55માં શ્લોક વિશે. હાજી. અનેબલ ટુ સેવ ડ્રાફ્ટ એવું આવે છે મારે. એટેન્ડન્સ લિંક સેવ કરું તો અનેબલ ટુ સેવ. બાકી બધાને થઈ જાય છે, જરા કહેજો તો. બીજા કોઈ? હા પ્રભુજી, થઈ ગઈ છે. પ્રભુજી થઈ ગયું અમારે. હા થઈ જાય છે. ઓકે ઓકે. દરબાર પ્રભુને પૂછો. હી ઇઝ અ ટેકનો સેવી પર્સન. પ્રભુજી એમાં જે જૂના પેજીસ ખુલ્લા છે ને, તમારે બંધ કરી દો. મારે પેલા સબમિટ જ નથી, એટલે ખુલતી જ નથી. બેકગ્રાઉન્ડમાં ઘણા બધા પેજીસ ખુલ્લા છે, તમે બંધ કરી દો એટલે જગ્યા થશે, પછી સેવ થઈ જશે. ઉપર પેજ નંબર લખેલા આવશે ઉપર જમણી બાજુ ઉપર, ગૂગલમાં જે છે ને નાના ચોરસમાં, એને ટચ કરશો એટલે મલ્ટિપલ પેજીસ ખુલશે, બધા બંધ કરી દો. એમાં શું છે પ્રભુ, તમે આજે એટેન્ડન્સ ભરશો ને પછી આજનું પેજ ક્લોઝ કરી નાખવાનું, નહીતર પછી છે ને નેક્સ્ટ ટાઈમ પણ એ કન્ટિન્યુ રહે ને, તો એમ સમજે છે કે મલ્ટિપલ રિસ્પોન્સ છે. એવું થાય છે. મારે થઈ ગયું પ્રભુજી, થઈ જશે એ રીતે. નથી દેખાતું પ્રભુજી. એટલે ક્રોમમાં બેલા માતાજીનું નામ નથી અંદર દેખાતું. હા નથી મેં જોયું. નથી માતાજી, તમારું નામ નથી દેખાતું મને. નથી મેં જોયું. સાધના ચાર્ટનું સ્ટેટસ શેર કરી દીધું છે ને પાર્થ પ્રભુ? પ્રભુ આવી ગયું છે મારી પાસે, વોટ્સએપમાં શેર કરું છું હમણાં. હા, જરા શેર કરી દો અને લેટ મી નો કે કાંઈ હવે ઇમ્પ્રુવ થયું છે કે નહીં. બધા જ બહુ સરસ જપ કરવા તો આવો જ છો મોટા ભાગના. હા, એક અપીલ એ છે આપણા ભક્તિ શાસ્ત્રીના સ્ટુડન્ટ માટે. ઇનફેક્ટ પ્રભુ તો પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ તો જેને કહેવાય ને કે કન્ફર્મ કમ્પ્લાયન્સ કરવા માંગે છે, અને એમના કરતાં પણ મને પણ વધારે થયું
કે નહીં આ કરવાથી ઘણો બધો ફાયદો થશે. એટલે ભક્તિ શાસ્ત્રીના સ્ટુડન્ટ્સ સવારે 3 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીમાં ક્યારે પણ એટલીસ્ટ 1 hour પ્લીઝ સ્પેન્ડ ઓન અવર ISKCON નંતુર મંગલુરુ ઝૂમ લિંક ટેમ્પલ ફેસિલિટી. ખાસ કરીને જો આરતી પછીનો સમય હોય તો બેસ્ટ. Otherwise, as per your convenience, 3 to 4, 3:30 to 4:30, 4:30 to 5:30, 5 to 6, whatsoever, right? But be there. And if possible for 2 hours, the best. કારણ કે તમે બધા પ્રીચર છો અને ભવિષ્યમાં પ્રીચિંગ પણ કરવાના છો, રાઈટ? સો યુ શુડ ઇન્સ્પાયર અધર્સ. અને એ ઇન્સ્પાયર કરવા માટેની સૌથી પહેલી વાત છે વિડીયો ઓન કરીને જપ કરી શકવા, રાઈટ? બધામાં એટલું કરેજ સાહસ ના હોય, પણ તમે લેવલ 1, 2, 3 બધું પૂરું કરીને આયા સુધી પહોંચ્યા છો. અને ઇનફેક્ટ ચાલુ હોય તો પણ તમે 16 માળા કરો છો. આટલી ઝડપથી તમે 16 માળા પર પહોંચ્યા છો, એ પણ તમારા પૂર્વજન્મના સારા કર્મો હોય તો થઈ શકે. અને તમે અહીંયા પહોંચ્યા છો તો તમારે બીજાને પ્રેરણા આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રેરણા આપવી એ પણ એક મોટી સેવા છે, રાઈટ? ટુ બી ઇન્સ્પાયરિંગ ટુ અધર્સ, ટુ બી એન્કરેજિંગ ટુ અધર્સ ઇઝ વન ઓફ ધ ગુડ સર્વિસીસ. તો એના માટે તમે તૈયાર થઈ જાઓ અને વિડીયો ઓન કરીને અને પ્રયત્ન કરો કે રાત્રે તમે આરામ લઈ શકો પૂરતો. એટલીસ્ટ ફિઝિકલ રેસ્ટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ઘણીવાર જે લોકો પણ ક્લાસ લેતા હોય એમને ખ્યાલ હોય, ઘણીવાર ક્લાસ લીધા પછી યુ મે નોટ હેવ ઇમિડિયેટ સ્લીપ, પણ એટલીસ્ટ ફિઝિકલ રેસ્ટ સફિશિયન્ટ ટાઈમ તમારા બોડીને જેટલો પણ જોઈતો હોય લઈને તમે સવારના એકદમ તરોતાજા બનીને એટેન્ટિવલી સબમિસિવલી જપ કરવાનો પ્રયત્ન કરતા હો તો એ બીજા બધા માટે આશીર્વાદરૂપ છે, રાઈટ? સો પ્લીઝ બીકમ અ ચેનલ ઓફ કૃષ્ણ કે જેનાથી બીજાના ઉપર આશીર્વાદ વરસી શકે. આપણા ઉપર તો પહેલા જ વર્ષે છે, રાઈટ? જે બીજા માટે મહેનત કરે છે એને ભગવાન એને ટ્રાય નથી રહેવા દેતા. એને ભગવાન બરાબર જેને કહેવાય ને ડીપ કરે છે. સો પ્લીઝ ડોન્ટ વરી, બટ ડુ કમ વિડીયો ઓન કરીને જપ કરવાનો પ્રયત્ન કરો. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. લાર્જ, આઈ એમ જસ્ટ શેરિંગ અ પ્રેઝન્ટેશન. આપણે 11મો અધ્યાય આજે પૂરો કરી દેવો જોઈએ, જેથી કરીને આપણે 12મા અધ્યાયની શરૂઆત જે છે એ કરી શકીએ. આજે નહીં તો નેક્સ્ટ ટાઈમ. પણ લેટ મી શેર. બેલા માતાજી, આપનું નામ એડ થઈ ગયું છે? આપ હા, થઈ ગયું. હા, પૂરાઈ ગઈ જી. થઈ ગયું પ્રભુજી. મેં જોયું, કરી દીધી. થોડો સપોર્ટ જોઈએ છે મને ભક્તિ શાસ્ત્રીને સિસ્ટમાઇઝ કરવા માટે. બેસિકલી ક્વેશ્ચન્સ જે છે એનું ગુજરાતી કરીને એને પોસ્ટ કરવા માટે. તો જેને પણ શક્ય હોય એ પ્લીઝ ઇન્ફોર્મ કરી શકે છે. અને ક્લોઝ બુક ના કે ઓપન બુક ના પ્રભુજી? બંને. મેઇનલી તો ઓપન બુકના. ક્લોઝ બુકના તો સ્વાભાવિક છે, તમારી જોડે તો નહીં કરાવાય મારાથી. પણ ઓપન બુકના પણ જે છે એને પણ પ્રશ્નનું ગુજરાતી કરી દઈશ, જવાબ નહીં આવડે. અમે છે ને ISKCON 2 નું આપણે જે છે ને ઈ ગુજરાતીમાં મેં લખ્યું છે ને એના જવાબે મેં ગુજરાતીમાં જ લખીને બુક તૈયાર કરી છે. વેરી ગુડ માતાજી. એકચ્યુઅલી ભક્તિ વૃક્ષા 24 જણા થયા એટલે મિનિમમ 2 ભક્તિ વૃક્ષા તો ચાલી શકે. અને એક તો પાદ પ્રભુ લઈ રહ્યા છે, સાથે વિલાસ પ્રભુ એ કાફી ટાઈમથી કનેક્ટેડ છે અને ઓલરેડી ઇંગ્લિશ ભક્તિ વૃક્ષા પણ કનેક્ટેડ છે. તો ધેટ સપોર્ટ કમ્સ. અને બીજું ભક્તિ વૃક્ષા આઈ નો, એક તો આઈ થિંક શોભા માતાજી અને ઓલ ટીચર્સ they are doing. તો એની જે અપડેટ એ તમે પોતાનું ગ્રુપ જે કોઈ પણ હોય એમાં તમે અપડેટ જે છે શેર કરતા રહેજો. અને ભક્તિ વૃક્ષા કરીને બધા જ પ્રશ્નો સોલ્વ કરીને રાખવા, એકબીજાના આન્સરો જે છે એ ભેગા કરીને. દાખલા તરીકે આઈ રિમેમ્બર વોટ વી યુઝ ટુ ડુ કે ક્વેશ્ચન હોય, ક્વેશ્ચનની નીચે સમજો કે શોભા માતાજીનો પોતાનો એક આન્સર હોય, એ પણ સાચો લાગતો હોય. બીજો જિગ્નેશ પ્રભુનો આન્સર હોય, એ પણ સાચો લાગતો હોય, રાઈટ? પાદ પ્રભુનો હોય, એ પણ સાચો હોય. તો ઓલ થ્રી, રાઈટ? યુ કેન પુટ ઇટ, ધેટ્સ ઓલ રાઈટ. અને યુ કેન ડિબેટ ટુગેધર કે કોઈ આન્સર બહુ રિલેવન્ટ ના હોય ને એને અવોઇડ કરવો હોય તો કરી શકાય છે. પણ ધેટ વે ઇટ હેલ્પ્સ ટુ સી ડિફરન્ટ એંગલ્સ. દાખલા તરીકે આજે તમે બધાએ ચિત્રો બનાવ્યા, તો એ ચિત્રો જોઈને ઘણું બધું એવું કહેવાય કે પિક્ચર સ્પીક્સ 1000 વર્ડ્સ. એ કહેવત છે ને, 1000 શબ્દો માત્ર એક ચિત્ર જે છે 1000 શબ્દોની ગરજ સારે છે. સો
that helps. એટલે તમને બધાને વિનંતી છે કે પ્લીઝ ડુ અ વેરી ગુડ ભક્તિ વૃક્ષા ઓફ લેવલ 4. લેવલ 4 ના 2 ફોર્મલ ભક્તિ વૃક્ષા આપણે કરી નાખીએ છીએ. ઓકે, અને બીજા એડિશનલ કરવા હોય તો પણ મને વાંધો નથી વિથ ન્યૂ પાર્ટિસિપન્ટ જ્યારથી જોડાયા ત્યારથી, ઓર યુ કેન કનેક્ટ ઇન ઓલ ગ્રુપ્સ. તો બંને ગ્રુપના શું ટાઈમિંગ છે તમે અનાઉન્સ કરી દો તો લાઈક જયેન્દ્ર પંચાલ પ્રભુ 2 માંથી એક ગ્રુપમાં જોડાઈ શકે, બેલા માતાજી 2 માંથી એક ગ્રુપમાં જોડાઈ શકે, રાઈટ, એઝ પર ધેર કન્વીનિયન્સ. અને બધા જ ક્વેશ્ચન આન્સર છે એ બરાબર એટેન્ડ કરો. ઓકે, વન પોઈન્ટ ઓફ ટાઈમ હું જસ્ટ એનો ફીડબેક લેવા માટે પણ આપણે ક્લાસ 1 કલાક વહેલા ચાલુ કરીશું કે જેથી તમારા ભક્તિ વૃક્ષામાં ક્યાં સુધી પહોંચ્યું છે, શું થયું છે અને શું ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે એની ચર્ચા કરી શકાય. ફ્રાઈડે 6 PM મળીએ છીએ પ્રભુ. પ્રભુજી અમારે ભક્તિ વૃક્ષ નથી, અમે તો ખાલી આમનામ 4 લેડીઝ ભેગા થઈને અમે અમારી રીતે ચર્ચા કરીએ છીએ ખાલી. હા, તો એને ભક્તિ વૃક્ષ જ કહેવાય. તમે ચર્ચા ભગવદ ગીતાની જ કરો છો ને? પણ એમ કે બીજી કોઈ ચર્ચા નથી કરતા ને? ના ભાઈ, ના ક્લોઝ બુક ઓપન એની કરીએ છીએ, ક્વેશ્ચન આન્સર ની. વેરી ગુડ, ઓકે. તો નો પ્રોબ્લેમ, પણ એને ફોર્મલાઇઝ કરી નાખો માતાજી, કારણ કે વી હેવ ટુ રિપોર્ટ, યુ નો. આપણે સેન્ટરમાં રિપોર્ટ કરીએ ને સેન્ટરમાંથી નામાનિષ્ઠા પ્રભુ સીધા જયપતાકા સ્વામી ગુરુ મહારાજને રિપોર્ટ કરે છે. ભક્તિ વૃક્ષા કોન્સેપ્ટ પાન ઇસ્કોન લાવવાના. મારી પાસે ખાલી મોબાઈલ છે, લેપટોપ નથી, મને કાંઈ આવડતું નથી એવું બધું કરતા. એ બધું ચાલશે, ઓકે, એની કાંઈ જરૂર નથી. તમે કનેક્ટ થઈ શકો છો ને બહુ થઈ ગયું. ચાલો, ઓકે. 11મા અધ્યાયના 55ના શ્લોકના ભાવાર્થને પ્રભુપાદ રિફર કરે છે. આઈ એમ નોટ એબલ ટુ શેર ધ સ્ક્રીન વિથ યુ, પણ એમાં કહે છે કે એમાં પ્રભુપાદ જે છે એ બ્રહ્મ સંહિતાને રિફર કરે છે કે બ્રહ્મ સંહિતામાં એવું કીધું છે કે જે શ્યામ સુંદર સ્વરૂપ સાથે પોતાની જાતને સાંકળે છે, તો એ જે કૃષ્ણજીનું સ્વરૂપ છે એ પ્રેમ અને સેવા એ આપવા માટે કાર્ય કરે છે. અને હંમેશા એવા વ્યક્તિના હૃદયમાં એ બીજું કાંઈ જોઈ શકતો નથી, માત્ર શ્રી કૃષ્ણ જોવે છે. અને પ્રભુપાદ કન્ક્લુડ કરે છે 55ના શ્લોકના ભાવાર્થમાં કે એક દરેક વ્યક્તિએ સમજવું જોઈએ. શું સમજવું જોઈએ? કે 11મા અધ્યાય માં જે આપેલું છે એ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ જે છે એ કેવું છે? ઇસેન્શિયલ અને સુપ્રીમ છે. 11મા અધ્યાયમાં 3 સ્વરૂપો ભગવાન બતાવે છે. કયા કયા 3 સ્વરૂપો છે? જયેન્દ્ર પંચાલ પ્રભુ, માત્ર જયેન્દ્ર પંચાલ પ્રભુ, હે ને? હરે કૃષ્ણ પ્રભુ. હરે સૌથી પહેલા છે તે વિશ્વરૂપ દર્શન દેખાડે છે, પછી ચતુર્ભુજ સ્વરૂપ દેખાડે છે, અને છેલ્લે શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ દેખાડે. Very nice. Thank you. So, Jignesh Prabhu so you are very much learning from Jignesh Prabhu, and this is very important to have this kind of connection કે જેથી કરીને આપણને જે તથ્યો છે સુપ્રીમ ટ્રુથ એ સારી રીતે જીવનમાં ઉતરી જાય, રાઈટ? અને રિલેશન ઓફ ડિવોટી વિથ ડિવોટી ઇઝ સમથિંગ કૃષ્ણ એપ્રિશિએટ વેરી મચ, રાઈટ? જ્યારે એ તમને દાખલો યાદ છે ને, ભગવાન બહુ જ એપ્રિશિએટ કરે છે ભક્તો વચ્ચેનો સંબંધ, ને એવું કહે છે તમારા બધા વચ્ચેનો સંબંધ જોઈને મને ખૂબ આનંદ થયો. કયો પ્રસંગ છે? હેન્ડ રેસ કરો તો. ભગવાન પ્રશ્ન ખ્યાલ ના આવ્યો. નેટમાં પ્રોબ્લેમ થયો લાગે છે. કનેક્શન નો ઇશ્યુ લાગે છે પ્રભુનું. તો બધું હરે કૃષ્ણ. ક્વેશ્ચન શું હતો? હરે કૃષ્ણ. પ્રભુજી કનેક્ટ નથી સંભળાયો. ક્વેશ્ચન જ નહીં સંભળાયો. મને ક્વેશ્ચન નતો સંભળાયો. એમનું કદાચ કનેક્શન જતું રહ્યું લાગે છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. સોરી, મારું કનેક્શન ગયું હતું, તો બીજી 5 સેકન્ડ મળી ગઈ છે. પણ ઇફ યુ ડોન્ટ વોન્ટ ટુ સે, હું તમને કહી દઉં છું. પ્રચેતાસ રાજા પ્રાચીન બરહિસાતના પુત્રો જયારે બધા જ સાથે મળીને ભગવાનની આરાધના કરવા સમુદ્રના પેટાળમાં આરાધના કરે છે, ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાન ખૂબ આનંદિત થઈ જાય છે. તમારા બધાની વચ્ચે કેટલો સરસ હાર્મોની છે, રાઈટ? હાઉ યુ આર એબલ ટુ ફોલો. એમાં પણ જે સૌથી મોટા હોય છે ભાઈ, એને બાકી બધા ફોલો કરતા હોય છે. ભગવાન એને જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. એટલે કહે છે કે તમારે જે જોઈએ છે હું તમને આપું, માગો, રાઈટ? ભગવાન એ રીતે એમને આશીર્વાદ આપે છે. સો ધીસ ઇઝ હાઉ વી શુડ લર્ન ફ્રોમ ઈચ અધર. અને આપણે એકબીજાની પ્રત્યે એક આદર ભાવ, એક જેને કહેવાય ને કે ગ્રેટફુલનેસ હોવી જોઈએ કે યસ, થ્રુ હિમ આઈ હેવ ગોટ ધીસ, થ્રુ હિમ આઈ હેવ ગોટ ધીસ, રાઈટ? સો દેટ હેલ્પ્સ અસ ટુ કનેક્ટ વિથ ઈચ અધર. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ. પ્રભુપાદ કહે છે કે આ 3 સ્વરૂપો, અને એમાં પણ સૌથી ઇમ્પોર્ટન્ટ જે બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી જે સ્વરૂપની આરાધના કરે છે, એ સ્વરૂપ જે છે એ સૌથી મહત્વનું સ્વરૂપ છે. અને એ સ્વરૂપ કયું છે? દ્વિભુજ શ્યામ સુંદર ત્રિભંગ લલિત સ્વરૂપ. હા, યસ, ત્રિભંગ લલિત સ્વરૂપ. તો એ શ્યામ સુંદર જે સ્વરૂપ છે એની આરાધના સૌથી ઉત્તમ છે. બાકી જે લોકો ખરેખર કૃષ્ણ ભાવનામૃતને સમજ્યા નથી, જે લોકો ભક્તિમય સેવાનું જે ઉદાહરણ છે એને સમજતા નથી, એ લોકો જે છે એ લોકો હંમેશા, જેને એમ કહેવાય ને કે હંમેશા એ વિરાટ સ્વરૂપને મહત્વ આપે છે. વિરાટ સ્વરૂપને મહત્વ આપવાથી શું થાય છે? વિરાટ સ્વરૂપને મહત્વ આપે એટલે એ લોકો ભગવાનને નિર્ગુણ નિરાકાર સ્વરૂપે મોટે ભાગે ભજતા હોય એવું થઈ જાય છે. નિર્ગુણ નિરાકાર રૂપે એટલા માટે કે વિરાટ સ્વરૂપનો કોઈ આદિ નથી, કોઈ અંત નથી. અર્જુન પ્રાર્થના કરે છે ત્યારે પણ કહે છે કે મને ક્યાંય તમારો આદિ, અંત કે મધ્ય જે છે એ દેખાતું નથી. એટલે એ ભગવાનના નિરાકાર સ્વરૂપ તરફ લઈ જાય છે. એટલા માટે પ્રભુપાદ એની ચોખ્ખી ના પાડે છે. કારણ કે ઘણી વાર મોટે ભાગે બિગર ઇઝ બેટર એવું માનવા વાળો આદમી જે આપણી સોચ છે, એમાં આપણે હંમેશા એવું વિચારીએ કે અગણિત હાથવાળા ભગવાનને શું કામ ના માનવા, 2 હાથવાળાને શું કામ માનવા, અગણિત પગવાળા ભગવાનને, અગણિત માથાવાળા ભગવાનને માનીએ તો વધારે સારું નહીં? ના, ઇઝ નોટ બેટર. પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્ત પાસેથી જયારે આપણે જાણીએ ત્યારે જ આપણને ખબર પડે કે what is right thing. And the right thing is what? Right thing is to worship શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આપણે બધાએ એ સમજવાનું અને સમજાવવાનું છે, રાઈટ? કે વિરાટ સ્વરૂપ કરતા પણ ઉત્તમ છે ભગવાનનું દ્વિભુજ સ્વરૂપ. ઇનફેક્ટ પ્રભુપાદ ચતુર્ભુજ સ્વરૂપની પણ વાત નથી કરતા. ચતુર્ભુજ સ્વરૂપ પણ આમ તો વૈકુંઠમાં ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ છે, પણ એને પણ એડવોકેટ નથી કરતા. He is very clear કે what is to be advocated. It is only Shyam Sundar Vibhuj Mulitar Swarup. Okay, so with that we end chapter number 11 અને chapter number 12 જે છે એને સ્ટાર્ટ કરી શકાય છે. જસ્ટ અ મોમેન્ટ, આપણે એને સ્ટાર્ટ તો કરી લઈએ મારા ખ્યાલથી. દેન વિલ સી. ફર્સ્ટ એક્સરસાઇઝ પર આપણે સ્ટોપ કરશું. 1 મિનિટ. વોટ ટાઈમ ઇટ ઇઝ? 4:06 ઓલરેડી. So let me see if okay. So 12મા અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મારું મન મારા વ્યક્ત સ્વરૂપમાં લગાવે છે અને હંમેશા મારી આરાધનામાં લાગેલા રહે છે, એ મારા માટે વધારે સારા છે મારા મતે, એવા લોકો કરતા કે જે લોકો મારા નિર્ગુણ નિરાકાર ના સ્વરૂપમાં મન વસાવવાનો પ્રયત્ન કરે છે. એટલે સેમ થિંગ પ્રભુપાદ જે 11મા અધ્યાયના એન્ડમાં ભાવાર્થમાં કહે છે આપણને કે વિરાટ સ્વરૂપ નહીં પણ વિભૂત સ્વરૂપ ઉત્તમ છે. એ જ વસ્તુ એનું જેને કહેવાય ને ફાસ્ટ ફોરવર્ડ થઈને 12.2માં ભગવાન આપણને ડાયરેક્ટલી કહે છે કે તમે યુક્ત તમો મતા, રાઈટ? એ સૌથી વધારે ઉત્તમ છે. સો
સો ચેપ્ટર 7 to 12 નું આ એપિક છે 12મા અધ્યાયમાં. અને વિલ સી ધીસ ક્લેશો અધિકતરસ્તેષામ અવ્યક્તા શક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહ વક્તિ વાપ્યતે. દેહધારીઓ માટે આ બહુ જ મુશ્કેલ છે કે ભગવાનના નિર્ગુણ નિરાકાર સ્વરૂપને સમજવું અને આધ્યાત્મિક રીતે આગળ વધવું. ઇટ ઇઝ વેરી વેરી ડિફિકલ્ટ. અને જેમના મન જે છે એ અવ્યક્તમાં ફસાયેલા હોય છે એ બહુ જ એમનું જીવન અઘરું હોય છે. અને કારણ કે આપણે શરીરધારી છીએ, આપણા માટે આ શક્ય નથી. Fine. I think we'll stop here. We'll not extend much because it is already ahead. પણ એનું પેલું શું કહેવાય કે શુભારંભ કરી દેવો, મને લાગ્યું કે કરી દઈએ તો સારું છે 12th ચેપ્ટર. સો વી જસ્ટ સ્ટાર્ટેડ. ઓકે, થેન્ક યુ વેરી મચ. હવે જેમને પણ પાર્ટિસિપેટ નથી કર્યું ડ્રોઈંગમાં, તમે જરૂર કરજો. જો આ એક્સપિરિયન્સ બહુ સરસ છે. તમે મત કર્મ, મત પરમ, સંગ વર્જિત, નિર્વેર, કોઈ પણ શબ્દ ઉપર તમે બનાવવા બેસશો ને, તમને પોતાને રિયલાઇઝ થશે કે એ શબ્દ કેટલો હૃદયમાં ઊંડો ઉતરી જાય છે. સો પ્લીઝ પાર્ટિસિપેટ હોલ હાર્ટેડલી. જેને પણ બાકી હોય, જેમને પણ પાર્ટિસિપેટ કરી લીધું છે, એમને ચિત્ર ઉપર પોતાનું નામ લખીને, વત્તા ચિત્રમાં જે કોઈ પણ કેરેક્ટર હોય એનું નામ લખીને તમે ગ્રુપમાં જરૂર પોસ્ટ કરજો. આઈ હોપ બધાની એટેન્ડન્સ થઈ ગઈ હશે. નેક્સ્ટ ટાઈમ વીલ ટ્રાય ટુ take 1 hour early class for orientation of all the new joinees of Bhakti Shashtri Gujarati. ફરીથી હૃદયપૂર્વક સ્વાગત છે તે બધાનું. અને ફર્ધર કમ્યુનિકેશન્સ જે છે એ ગ્રુપમાં કન્ટિન્યુ રહેશે. પ્લીઝ ડુ નોટ લેટ અસ રિમેન ફોકસ્ડ ઓન ભક્તિ શાસ્ત્રી. કંઈક એના સિવાયનું હોય તો પ્લીઝ એવોઇડ પોસ્ટિંગ ઇન ગ્રુપ. અને લેવલ 4 એક ક્વાઇટ મેચ્યોર્ડ પાર્ટિસિપન્ટ્સ હોય છે, એટલે વી ડુ નોટ ક્લોઝ ઓનલી એડમિન રાઇટ નથી કરતા. ઇટ ઇઝ ઓપન ફોર ઓલ. સો યુ કેન, બરાબર? એટલે પ્લીઝ કીપ ધેટ ઇન માઇન્ડ. પ્લીઝ જોઈન ઇન જપા રેગ્યુલરલી એઝ મચ એઝ પોસિબલ વિથ વિડીયો ઓન એટેન્ટિવલી, રાઈટ? અને 17મીએ નામાનિષ્ઠા પ્રભુએ વિનંતી કરી છે કે બધાએ મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરવું જોઈએ. તમે જેને પણ જાણતા હો, તમે ક્લાસીસ લેતા હો, તો તમારા પાર્ટિસિપન્ટ્સ હોય એમને બધાને વિનંતી કરજો કે 17મીએ ચોક્કસ બ્રહ્મ મુહૂર્તમાં જપામાં જોડાય. અને મે બી ફ્રોમ ગુજરાતી ઇટસેલ્ફ વી કેન ટાર્ગેટ, ઇફ 1000 ઇઝ ધ ટાર્ગેટ ઓફ ઓવરઓલ, ગુજરાતી ટાર્ગેટ કેન બી, ખાલી જગ્યા પૂરો, ચાલો, હાઉ મચ? મિનિમમ 100 પ્રભુ. 1000 ગુજરાતી ઇટસેલ્ફ 1000. હરી બોલ. ચાલો, everybody should bring maximum as much as possible. અને માળા ના હોય અને માળા પહોંચાડીને બોલાવી લાવજો, હે ને? હરી બોલ. ચાલો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ હરે રામ રામ હરે યસ અમરીશ પ્રભુ, તમે હેન્ડલ. હરે કૃષ્ણ પ્રભુજી. ભક્તિ વૃક્ષા બાબતે વાત કરવી હતી. તમારે જો ટાઈમ હોય તો મંદિર પ્રભુ તમે ને હું એ રીતે, કેમ કે અત્યારે જેટલા પણ ચાલે છે એમાં ન્યૂ પાર્ટિસિપન્ટ્સ મને એક ભક્તિ વૃક્ષામાં દેખાય નહીં, ઇવન રિપીટર છે. આપણો જે હેતુ છે એ પાર નથી પડતો. એક જ મિનિટ. આપણે આ મીટિંગ ડિસ્કનેક્ટ કરી અને તરત આપણે ઓકે, તો મંદિર પ્રભુને કહી રાખું. હા. વિધિન 5 minutes we can connect on same ID પ્રભુ. ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો, થેન્ક યુ વેરી મચ એવરીબડી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.